वकील श्री रफीक लोखंडवाला। सरकारी वकील श्री टीबी चुड़ासमा। वकील श्री एस.एम. मलपुरी। स्पेशल ड्यूटी से बीएम डिपार्टमेंट। वकील श्री एम राजपूत। वकील श्री सीबी पटेल। सरकारी वकील श्री पीएम त्रिवेदी। वकील श्री एनबी ओझा। स्पेशल ड्यूटी श्री एस.के. गुप्ता। वकील श्री एस.एम. काटू। वकील श्री के.एन. शाह। सीरियल नंबर 9 અને 10 માં એક જ પ્રોસીડિંગ ના છે હું એપેરેન્સ ફાઇલ કરી દઉં છું 9 અને 10 28 મે જો કે રિપ્લાય ફાઇલ કરી છે આગોતરા છે પછી આપણે જે રાત પણ 28 10 બી એક પ્રોસીડિંગ ની છે કેન શાની છે फादर सन से 28 वकील श्री एस.डी. तितरिया। वकील श्री अमर रावत। वर्बल ऑब्जेक्शन છે હવે એમને કાલે જ પૂરી જોઈ છે એટલે ખાલી ઓબ્જેક્શન છે ડિટેલ પ્રોગ્રામ આવ્યો છે મને જાહેર કર્યો ના હજી તો લઈ ગયો ત્યારે ઉતાવળ છે શું એ બધી માહિતી એવો બધું મેં सीरियल नंबर 2 सरकारी वकील से पीएम त्रिवेदी। साकेत गोखले। वकील से एस.एम. घोष। स्पेशल डिप्टी अतुल सिंह। मनोज कुमार गुप्ता। दिनेश भाई जलालपुरा। राजेश गरीवाला। हरीश रावल। स्पेशल बीबी से ऐसे होता है एक नंबर आ गया मनोज कुमार गुप्ता। राजेश हरिवाला। सत्यनारायण जाजू। विक्रम चौकसी। विक्रम जयंतीलाल चौकसी। આમાં બધાને વીપી આવી ગઈ 13 નંબરમાં ના 13 માં નથી આવ્યો એક તો પેલા સર બે ટાઈપ વાળા છે
बी लेवल फिल्मों से आउट हो गई ये हिंदी क्लास सर्वर में प्रॉब्लम ઓગણીસ માર્ચ 19 मार्च धन्यवाद स्पेशल विधि से मुद्दा साकेत गोखले वकील से एसएम बस स्पेशल विधि से एसपी ठाकुर હાજી હું આજે ડિસ્ચાર્જ નો રિપ્લાય આપી દઉં છું પીએમએલ માં એક્સેસ માલો મેદાને જે ડિસ્ચાર્જ એનો રિપ્લાય આપી દઉં છું પણ એમનું કથન પહેલા દિવસની અરજીમાં જવું છે કે પહેલા એમને સીબીઆઈ નું કથન રિપ્લાય આપી દઉં લિસ્ટ આવી ગયા પછી જોડે આપી રિસીવ કરાવી દેજે ના રિસીવ કરાવી દેજે એટલે એમાં સાહેબ એક પેનડ્રાઈવ રજૂ કરવું છું ડિસ્ચાર્જ અરજીમાં એમનું એક કથન એવું છે કે પેલો ડ્યુરેસમાં એક સ્ટેટમેન્ટ લીધું છે કે એનું આખું વિડીયોગ્રાફી અને સર્ટિફિકેટ રજૂ કરવું છે આમ રજૂ કરવા ન પણ એમને આવું કન્ટેન્શન લીધું છે संतोष करनानी કેસ આનો પગાર वकील से केएस છવ્વીસ માર્ચ 26 मार्च સાચી વાત. અને દરેક તારીખમાં વાંધો હોય. 27 मार्च ત્યારે એવું ન હોય જે તારીખ આપી એને એમ કીધું હોય તો બરાબર છે એવરી ટાઈમ वकील से विपाल सोलंकी महाशुक्लाल शाह वकील से आर शर्मा वीरेंद्र शाह जागृत शाह सुनील भाई शाह એપ્રિલ 12 એપ્રિલ 12 अप्रैल वकील से डीबी गोस्वामी मुकेश भाई चौहान हरेश भाई चौहान भावेश कुमार सोरठिया भानुमती बेन दूरजिया फिर 5 नंबर वकील की बात है तो रखते करिए एलिमेंट के लिए 12/4 બધા 12 अप्रैल राम दूबी राजेश गिरीश चंद्र वकील सी आर शर्मा 12 अप्रैल राजेंद्र प्रसाद सोहनलाल रविंद्र सिंह दार सिंह खजान सिंह सरदार सिंह वकील से एसपी चितरिया वकील से आरसी बारो कवलजीत सिंह मनोज अधिकारी वकील से पीवाई रावल तीन लोग एक के खाना
વિસ્તાર ચોવીસ એપ્રિલ જાવ 2 મહિનાની તો નાખવી જ પડશે ને હવે એમાં હું 2021 બે આઉટ છે ને બધું તો પછી શું કરીશ श्रीराम बाल से आरोग्य प्रीतेश मेहता 26 गिरिराज पांडे जितेंद्र कुमार माथुर ભવિષ્ય 26 शरद चंद्र रावत रणछोड़ भाई बावलिया शरद चंद्र रावत आरोपी नंबर 3 हाजर છે रणछोड़ भाई बावलिया अतुल कुमार सिंह राजपूत कृणाल रावत सुरेंद्र सिंह राजपूत मेहुल कुमार व्यास वकीसी एचआर पालितिया BW કરીને રિપોર્ટમાં 26/4 तापस गोविंद मंडल वकीसी वीएस अय्यर राम पद्मनाभ मुरली मनोहर वकीसी एफएन सोनीवाला काशीनाथ गुनिया બાકી રાખો जवाब रजू नहीं करूँगा 3 વાગે હિયરિંગ થઈ જવું છે નહીતર પછી ઓર્ડર ઉપર જ જતી રહેશે હા सीरियल नंबर वकीसी एसएम मंसूरी स्पेशल बीसी बीएन लिखा था तारीख 13/9/2021 नाम जो आरोपी टोटल 19 जण फरियाद एवी है આ કામે સંગઠિત ગુના આચરિત ટોળકી સાગરીતોએ એકબીજા સાથે મળી સંગઠિત ગુના કરનાર ટોળકી બનાવી અરવલ્લી તેમજ ગાંધીનગર જિલ્લામાં ગુનાઓ આચરિત છે અને મારામારી ધાક ધમકીઓ આપી તથા ખૂન ખુલ્લી કોશિશ અપહરણ ડ્રાઇવિંગ ગેરકાયદેસર અટકાયત અને નશાબંધી દ્વારા અંગના ગુનાઓ
ઘટના તોડવી હોવાનું જણાવ્યું એ મુજબની સાહેબ આખી ફરિયાદ છે. આ ફરિયાદમાં અમારે અટકની સાહેબ 21/9/2021 મેં 2 વર્ષ સાહેબ 5 મહિનાથી જેલમાં છે. આ સાથે સાહેબ આ એફઆઈઆરમાં જેટલા આરોપી છે સાહેબ તમામ બેલ ઉપર છે. એક અત્યારે કસ્ટડીમાં તેની ચાર્જશીટ સાહેબ થઈ છે અને એક હું અરજદાર પોતે. એફિડેવિટ સાહેબ આવી છે. એફિડેવિટના અંદર સાહેબ કુલ 20 ગુનાઓ છે મારે, જેમાં સાહેબ 9 ગુનાઓ સાહેબ ડિસ્પોઝ થઈ ગયા છે. બીજા ચાલો ઉપરથી સાહેબ એ પણ થોડા સમયમાં સાહેબ પૂર્ણ થઈ જશે સાહેબ. કેસ ચાલવામાં સાહેબ ઘણો સમય જાય છે સાહેબ. એની કન્ડિશન હતી એવીમાં એવી શરતો સાહેબ આપ શું કહે સાહેબ અને તમામ શરતોનું સાહેબ પાલન કરશે. થર્ડ સક્સેસિવ સક્સેસિવ થર્ડ સક્સેસિવ સેકન્ડ સક્સેસિવ ઓક્ટોબર 2023 જ્યારે હું કરેલી, તો જેટલા ગ્રાઉન્ડ અત્યારે મારા લર્નિડ ફ્રેન્ડે કેનવાસ કરેલા છે બધા કન્સિડર થઈ ગયેલા છે. એ પછી જો કોઈ નવું ગ્રાઉન્ડ હોય તો મારા લર્નિડ ફ્રેન્ડ નામદાર કોર્ટના ધ્યાને એમને ઓર્ડર રજૂ નથી કર્યો સેકન્ડ સક્સેસિવ બેલ એપ્લિકેશન. આ સાહેબનો ખાલી હું કન્ક્લુઝન પાર્ટ છે એ હું વાંચું. નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ વિડ્રો થયેલું છે, એ પછી પણ અહીંયા સક્સેસિવ થઈ છે. આપ સાહેબ એ પણ ધ્યાને લીધેલું છે. પેરા 13 આપ સાહેબ એવું નોંધેલું છે 17. Further, previously the present applicant accused had preferred CRMA number 3764 of 2022, which came to be rejected by this court with a order dated 9/12/2022, and thereafter the applicant accused preferred CRMA number 23474 of the 2020 before the Honorable Gujarat High Court, which was subsequently withdrawn by the applicant, and this fact is required to be considered. Moreover, this is second successive bail application after filing of charge sheet, and it does not appear any change of circumstances, and therefore considering the fact and circumstances of the subject matter as well as considering the seriousness and gravity of the offence, this is not a fit case to exercise judicial discretion in favor of the present applicant accused, and therefore following order has been passed. પછી આપ સાહેબ એ રિજેક્ટ કર્યું. હવે એક પ્રશ્ન જે જ્યુડિશિયલ કસ્ટડીમાં જે મારા લર્નિડ ફ્રેન્ડ કહે છે કે 2 વર્ષ ને 5 મહિનાથી છે, તો સાહેબ એના માટે આપ સાહેબને હું રિક્વેસ્ટ કરીશ કે ડિસ્ક્રેશન એટલા માટે યુઝ ના કરો કે સાહેબ આ એ જ એપ્લિકન્ટ છે કે જેને નામદાર ગુજરાત હાઈકોર્ટે 10 દિવસના ટેમ્પરરી બેલ આપેલા વિથ પોલીસ ચાર્જ અને પોલીસ જાપ્તામાંથી ભાગી ગયેલું. એટલે લુકિંગ ટુ ધી કન્ડક્ટ ઓફ ધી એપ્લિકન્ટ કે જે આટલા હિનિયસ ક્રાઇમ ધરાવે છે, ઇન્ક્લુડિંગ 302 ના પણ ઓફેન્સીસ રજીસ્ટર થયેલા છે એમની સામે, જે 20 ઓફેન્સીસ નું લિસ્ટ છે એની અંદર ઇન્ક્લુડિંગ 302 ઓફેન્સીસ પણ ઇમ્પ્લિકેટ થયેલા છે. એટલે ઇન ધેટ વે ઓફ ધી મેટર સાહેબ જ્યારે આ કન્ડક્ટ આવો છે કે જાપ્તામાંથી પણ ભાગી શકતા હોય, તો સાહેબ જ્યારે રેગ્યુલર બેલ આપ આપશો ત્યારે એક મોટો ડાઉટ છે કે આપ સાહેબ સમક્ષ ટ્રાયલ માટે હાજર રહેશે. એ ગ્રાઉન્ડ ઉપર પણ સાહેબ આ થર્ડ સક્સેસિવ રેગ્યુલર બેલ એપ્લિકેશન રિજેક્ટ કરવાનું. ટ્રાયલમાં શું છે એડવોકેટ આવી ગયો?
ચાર્જ માટે બોલાવે ને લાસ્ટ ટાઈમ ઇન્ડિયા કાઉન્સિલ નથી લાવતા એ અમદાવાદ જમા કરવાનું નવું એક ચાર્જ થી જાય તો ક્લિક કરવાનું ડ્રાફ્ટ ચલાવી દેવાનું એક આરોપી સાહેબ માઇકલ ઉર્ફે ડામોર એની પણ રેગ્યુલર બેલ એપ્લિકેશન આજે આપ સાહેબ સમક્ષ છે, જેણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં રેગ્યુલર બેલ એપ્લિકેશન કરેલી, જેની સામે માત્ર 5 જ ઓફેન્સીસ પ્રોહિબિશન રિલેટેડ રજીસ્ટર થયેલા. તેમ છતાંય નામદાર ગુજરાત હાઈકોર્ટે એમના બેલ એપ્લિકેશનની રિજેક્ટ કરેલી હતી, જેની સામે નામદાર સુપ્રીમ કોર્ટમાં ગયેલા હતા અને નામદાર સુપ્રીમ કોર્ટે નામદાર ગુજરાત હાઈકોર્ટનો ઓર્ડર કન્ફર્મ રાખેલો. Out of 19 accused persons, at present 2 accused persons are behind bar in this particular. બંનેની રેગ્યુલર બેલ એપ્લિકેશન આજે સર એ રીતે આ 10 દિવસે ટેમ્પરરી બેમાં સર આવી ગયો એનો નોટિસ શું હતો સાહેબ એ ફેક્ટ બતાવો સાહેબ એની ઘરમાં 2 પત્ની એક જ ઘરમાં અને પ્રેમિકાને મળવા સાહેબ ગયો તો એમાં સાહેબ એવું તો ન ચાલે. અને ત્યાંથી સાહેબ પકડાય પોલીસ જાપ્તામાંથી જો ભાગી જતા હોય આરોપીઓ, પોલીસ જાપ્તામાંથી ભાગી જતા હોય શું કરવાનું? આ સાહેબ નવું પ્રેમિકા આ ત્યારે ભાગ્યું ને સાહેબ આ તો કહેવાય નહીં પણ 27 તારીખ બરોબર. જી ઓકે. વકીલ એમ રાજપૂત વકીલ શ્રી સીવી પટેલ સરકારી વકીલ શ્રી PM ત્રિવેદી वकील से MP उजा स्पेशल ड्यूटी से एक्सटेंशन हमने 2 મહિના પાસપોર્ટ રિન્યુઅલ માટે આપ્યા હતા પણ આજે ક્રિમિનલ કેસ પેન્ડિંગ છે એની ઇન્ક્વાયરી છે પોલીસ એના કારણસર નથી થઈ શકે તો એક્સટેન્શન માંગ્યું છે. दिसंबर में आले टाइम કેટલા સમય માટે એક્સટેન્શન? હું મત આપો પ્રમાણે ટાઈમ નથી લખ્યો પણ સાહેબ એવું છે કે આ ફરી એ ના થાય એટલા માટે સાહેબ ટાઈમ નથી લખ્યો ફરી રિન્યુઅલ માટે આવશે સાહેબ મારી હાથમાં સાહેબ પાસપોર્ટ આપશે વિધિન 7 days એવી શરત કોર્ટ પાસે એવી કોઈ કન્ડિશન ન ચાલે તમારી. કોર્ટની કન્ડિશન તમારે ફોલો કરવાની હોય. કોર્ટને આવી કોઈ કન્ડિશન ન અપાય કે થશે પછી અમે આપી જાશું. કોર્ટની પાસે આવી કન્ડિશનલ રિલીફ હોય. એટલા માટે કે સાહેબ ક્રિમિનલ કેસ પેન્ડિંગ છે એ ક્યારે થશે એટલા માટે નથી એટલા માટે स्पेशल ड्यूटी से 2 મહિના ટાઈમ 2 મહિના. હા જી
What is the essence of it? Special related game. Now, passport માં છે. અમારે પાસપોર્ટ ની ગુસ્સી ટોક વાળાને શું જરૂર છે? બહુ કઈ કાચી છે ગુસ્સી ટોક માં પાસપોર્ટ. પાસપોર્ટ તો આવ્યો નથી, વિદેશ જવાની પરવાનગી પણ માંગી દીધી. પાસપોર્ટ સાહેબ નાગર કોર્ટમાં જમા કરાવીશ અને પછી જ્યારે મારે એમને શું જરૂર છે પાસપોર્ટ ની? એટલા માટે કે મારું ફેમિલી છે, ફેમિલી યાત્રા ઉપર જઈને આવ્યા એટલે મારા સાથે એટલી જ બીજી કરતી ખાલી આ નાગર કોર્ટની પરમિશન. પાટલી એલાવ as per the provisions and rules of the passport. પાસપોર્ટ એક્ટ ની રૂલ્સ અને પ્રોવિઝન્સ હોય એ મુજબ પરમિશન પાર્ટલી એલાઉડ. વિદેશ જવાની સાહેબ પરમિશન પાર્ટલી એલાઉડ હતું, જી જી જાહેર કરી છે. પાર્ટલી એલાઉડ. અત્યારે પાસપોર્ટ ભલે લઈ લે, પાસપોર્ટ લઈ લે. ઓબ્લેટ Serial number again. What is the essence? Grounds માં એટલે એ ઉપર grounds છે, pairing between ground ઉપર કાંઈક આ એફિડેવિટ બાદ બાકી એફિડેવિટ અરાવલ્લી થી ઓફિસર નીકળી ગયા પણ કદાચ બપોર સુધીમાં આવ્યું. સાહેબ સોમવારે કેવું છે આપણા? સોમવારે આમાં શું પેરિટી આવે? પેરિટી ક્યાં લાગુ પડશે? અન્ય સર તો આના સર ક્વોલિફિકેશન અંદર જે ઓનરેબલ સુપ્રીમ સુપ્રીમ કોર્ટ માં સાહેબ જેમને જે એપ્લિકેશન ફાઇલ કરેલી છે એ તો લોંગ ટાઈમ થઈ ગયો છે, પછી સાહેબ બધા બીજા બે ઉપર ચૂકેલા છે અને 2 વર્ષ જેટલો સમય સાહેબ વીતી ગયા છે. 4/2/2022 અગર સાહેબ જે આરોપીઓ જે ચૂકેલા છે એના પ્રમાણમાં મારા ખાલી પ્રોહિબિશનના જે ગુનાઓ આનું બરાબર છે, વાત સાચી છે, પણ હવે ઉપરથી જે તે સમયે ચાલતું હતું એટલે ઉપર સુધી તમારું રિજેક્ટ થઈ ગયું છે ઓન મેરિટ્સ. પ્રશ્ન એ આવશે, વાત એમની સાચી છે, ત્યાર પછીના બીજા છૂટા છે. છૂટેલા અહીંથી આપણે છોડ્યા નામદાર હાઈકોર્ટના ઓર્ડર છે. અનફોર્ચ્યુનેટલી ત્યાં ચેક જઈ આવ્યા, છેક છેક ઉપર ચેક ઉપર સુધી જઈ આવ્યું. એટલા પૂરતું છે, બાકી બીજું કઈ નથી. આટલું જ જોવાનું છે. આવું કઈ જજમેન્ટ હોય તો જરા રેગ્યુલર બેઝ પરના જે રૂલ્સ રેગ્યુલેશન્સ અને સિદ્ધાંતો લાગુ પાડેલા છે એ નહીં, આવા સર્કમસ્ટાન્સીસ હોય અપ ટુ એપેક્સ કોર્ટ રિજેક્ટ થઈ હોય પછી પાછી ટ્રાયલ કોર્ટ મંજૂર કરી હોય એવું કઈ હોય એ લાઈન ઉપર જરા જો ટાઈમ પીરિયડ ગેપ છે એટલે એ જોયું અપ ટુ એપેક્સ કોર્ટ રિજેક્ટ થઈ ગયું હોય અને પછી ટ્રાયલ કોર્ટમાં ચેન્જ ઓફ સર્કમસ્ટાન્સીસ અને પેરિટી ઉપર એલાવ કરેલી હોય. 2 પોઈન્ટ છે જે મળે, ચેન્જ ઓફ સર્કમસ્ટાન્સીસ અને પેરિટી. જો આવું કઈ મળે તો કન્સિડર કરવા માટે આપણે વિચારીએ, તો વિચારીશું, કરીશું એવું નહીં પણ વિચારીશું. વિચાર કરો. સોમવારે રાખી, સોમવારે સાકેત ગોખલે
આ પીપીની સ્પેશિયલ પીપી છે મારી વાત એને ઓલો 164 ના નિવેદન આપી દીધા એના માટે લેવા હતા. હા પૂછો એને હાજર કોઈ જ લઈ નથી. હમ 164 નું નિવેદન નહીં લઈ નથી. આ તો આપીને પૂછશી છે ને એક રેકોર્ડ ઉપર લઈ લો આપીને સુશાંત. ના, પૂછી ફાઇલ કરાવડાવો. તે મને મળી મળી ગઈ કોપી તમને હા ફાઇલ જે પૂછશીશ આપો કે અમને મળી ગયું છે હા નિવેદનો મળી ગયા છે તો પૂછશીશ થી રેકોર્ડમાં ડિક્લેર કરવું પડશે હા જામીન PM સરકારી ઓફિસે પીએમ ડાયરેક્ટ સર્વિસ લઈને આવે એટલે શેડ્યુલમાં ઇન્વોલ્વ થઈ જાય કોપી નથી ડાયરેક્ટ લાવે ને એટલે રેડિયોમાં મોકલે પિતા પુત્ર પિતા શું નામ છે આપનું કાકા કોના જામીન થાવું શું થાય છે તમારે
કન્ડિશન બધી સમજાવી દીધી છે. ડાયરેક્ટ સર્વિસ નાઓ મોસ્ટ થઈ ગયું. Picture memory plus citation. हमारी संपूर्ण ऊपर की साइड सिस्टम है सरकार ने जवाब के आंकड़ा के नंबर ऊपर है सर ये गुना बाबत सर चार्जशीट फाइल કરવામાં આવી એમાં સાહેબ મુખ્યત્વે ત્રણ ભાગ ત્રણ જુદા જુદા પ્રકારના હોય છે એની કેટેગરી આપણે રીતે કરી છે એક સાહેબ ઇન્ટરેસ્ટમેન્ટ ઉપરનું ગુણ જે 406 પર કરી છે બીજો સાહેબ dishonest misrepresentation the type of deception એ રીતનો ગુનો જેના બાબતે 420 મુજબ આઈડેન્ટિફાઈ કર્યો અને જે ત્રીજી કેટેગરીનો ગુનો છે ફોલ્સ ડોક્યુમેન્ટના આરોપ एक चौथी कैटेगरी पर खड़ी साहब 66 सी અને डी इंफॉर्मेशन टेक्नोलॉजी एक्ट पर ये साहब जवाबમાં પણ સાહેબ કોઈ સિરિયસ નથી કરવામાં આવે કે સાહેબ ત્રણ વર્ષે નામદાર કોર્ટને એડ્રેસ પર એના માટે સાહેબ અમુક જે ડેટ્સ એ અગત્યનું છે not for purpose of interestment satisfaction of the aspect of interestment that I'm going to address in a legal way. But insofar as section 420 is concerned, what is the point when the alleged misrepresentation is said to have been? And the law is very settled that post parting of the property, if some promise is not made or not fulfilled, then that is not the test to determine whether there was a dishonest intention or whether there was deception. सर इना માટે નામદાર કોર્ટ એક સર મારા જે સાઇટેશન્સ ના કમ્પાઇલેશન એમાં સર ફોર પર્પसेस ઓફ ડે I will make the submission. Your Honor to see at page 36 is the consultation paper which is issued by SEBI for the purpose of whether what is the kind of regulation which is to be made for crowdfunding. And Your Honor will see the date is at page 109. I'm just marking the date. This, Your Honor, will be of some relevance for satisfying 405 whether entrustment, assuming it is made, is contrary to any law. That is for that. So it is 2014. Your Honor would thereafter see page 112. The right at the top, Your Honor, is the date 2020. So now this is the proposed consultation paper. And Your Honor would write at the bottom framework for social stock exchange. And one subclause A would see minimum requirement to be met by a not-for-profit organization. I'm going to make the submission that the present applicant is an individual. And this is 2022. So for the first time, a circular sort of thing is issued in 2022, that is September 2022. The dates are in. Now, Your Honor would see that at the time of filing of the charge sheet, the investigating agency had retained the section 120. So there was a serious investigation going on for purposes of determining if there was a conspiracy and whether there were conspirators.
Now, one of the individuals who was at that point of time considered as a conspirator has since then been shown as a witness. And therefore, all his versions are binding to the law. Now, Your Honor, I have received a compilation of all his statements, but unfortunately, sir, જે આરોપીના જે સેટ આપવામાં આવે છે એ સર 263 પાના ઉપર પણ સર નામદાર કોર્ટ લિસ્ટમાં મારા મુજબ સર એમાં આ ડોક્યુમેન્ટ હશે સ્ટેટમેન્ટ ઓફ બિલાલ ઝૈદી એટલે સર એની તારીખનું નંબર This is 8/2023 એટલે સર લિસ્ટમાં 8/2023 તરીકે સર એક લેટર છે અંગ્રેજીમાં લખેલું એમાં સર મારામાં પાના નંબરના ફેર આવશે એટલે હું તારા નંબર ઉપરથી નથી સમજતો એમાં નામદાર કોડ જોશે તો at page so he has given a whole chronology of various and in that your honor would see para 20. Now, the case of the prosecution is that there was this website known as ourdemocracy.in. Its purpose and aims and objects are produced in the charge sheet. However, what is not very clear from the charge sheet is which was the payment gateway that it was used. Now, para 23 would say, Your Honor, by Vyas, which is produced, and I'm just reading, Your Honor. The complainant, made a donation to Mr. Gokhale via Razor Pay, not via our platform, our democracy, which was using cash-free payment gateway. And thereafter, he is also written in the same thing, one line later on. It is submitted that in relation to the above subject mentioned FIR, the Gujarat police can investigate or contact Chief Executive Officer Mr. Harshal Mathur reason that he is not a witness or president. Now, what he says is very interesting. Para 20, that Mr. Gokhale closed his account from our platform somewhere in the end of year 2020. As I said, donation ફરિયાદી આપ્યું છે એ બે મેજર રિક્વેસ્ટ છે સાહેબ that too by Razor Pay જે our democracy જોડે સાહેબ લિંક નો so therefore and the complainant has already said in the complaint that it should be she has paid an amount of 500 via Razor Pay link dated 8/5/2000. હવે સાહેબ complainant સિવાયના પર સાહેબ બીજા ત્રણ લોકો જેમને સાહેબ Razor Pay ઉપર સાહેબ પહેલા મહિનામાં બે લોકોએ બીજા મહિનામાં અને બે જે પાંચમા મહિનામાં જે પેમેન્ટ કર્યું એ સાહેબ Razor Pay ના અકાઉન્ટ એટલે our democracy ઉપર સાહેબ આજે assume કરી for a moment that our democracy has made certain things. But that claim neither cannot bind the present applicant for purposes of donation made by somebody through some other means, through some other platform. એટલે વાંચી હશે સાહેબ કઈ વસ્તુ કઈ ફિગર વાંચી છે એ મારા દ્વારા લખવામાં આવી છે કે there is absolutely no use. This honorable court knows section 19 that oral variation to written document is not permissible. અને જ્યાં સાહેબ તપાસ એજન્સીને એવું લાગ્યું છે કે exact words મૂકવું જોઈએ તો they have quoted જે એક 2022 નો સાહેબ એક 21 નો એક સાહેબ quotation છે એમાં એવું આવે છે કે it is very clear that બધા જે donation all donations have been made or received for personal purpose and that has been clear from day one. એ રીતે સાહેબ ફરિયાદમાં પણ આવે છે subsequent thereto these donations are અને એની સાહેબ વિગત આજે ફરિયાદી છે એ ફરિયાદી પણ સાહેબ બિલાલ ઝૈદીએ એના સ્ટેટમેન્ટમાં આપ્યું નાઉ સાહેબ એમાં જે પર્પસ હતું our democracy નો એ our democracy ના જે પર્પસ છે એ સાહેબ પેજ પેરા નંબર 5 એમના જ લેટરમાં સાહેબ આવે છે
કે આ પર્પસ છે આરટીઆઈ ના છે કે સોશિયલ વર્કિંગ નો છે કે કેમ ઇલેક્ટોરલ ડેમોક્રેસી ઇલેક્ટોરલ પાર્ટિસિપેશન ના છે કે એ રીતનું સાહેબ એમાં પેરા ટાઈમમાં આવે January 2019 I launched operation of our democracy in my company EZ Studio Solutions. The platform was aimed at making process of democracy accessible to newcomers. It is not for donors, it is for the applicant and first generational political aspirants. It focused on 4 areas of democracy: election funds, legal aid, journalism and social aid. No further details. Sir, who our democracy na sir the pana che that is produced with the list of documents. And in sir pehla pan our democracy no sir the document number 1 માં જ આવે છે ફરિયાદ ના જોડે first document. કારણ કે આ સાહેબ અસ્તિત્વમાં હતો our democracy કારણ કે આ this is paralyzed is his version પણ જે સાહેબ પબ્લિક વાંચી શકે this is that version which is by our democracy. એમાં description માં સાહેબ એમના જ સાહેબ પોસ્ટ ઉપરથી પ્રિન્ટ કાઢેલું છે. Democracy is not just about voting every 5 years. It is how we participate, voice our opinion about things which are not in larger public interest. It is in the resilience which we show against oppression that defines non-conformity during hard times and how we follow the path of truth, always no matter what. Here collectively we try and fight against policies and programs of the government, corporations, public offices which are derogatory, not aligned with constitution, not in the general public interest. The aim of this page is to try and run advocacy, people-powered, issue-based campaigns, win them with public participation. These are several issues, problems, concerns which we face, but we think that we cannot do anything until the next elections when we can cast our wish, which is wrong. Here collectively we try fight and which is not in public. Then we must have પુનરાવર્તન થાય એક જ પેરેગ્રાફ બીજા પાનામાં છે. This will act as a test run for a full-fledged campaign of online plus grassroots campaign organization to be set up each year. એટલે એક પાનાનું છે એમનું aims and objectives. હવે આના ઉપર સાહેબ એમ કે સાહેબ જોઈને એક ઉપર પૈસા નથી જ આપ્યા that is admitted. કારણ કે રિઝર્વ પે ઉપરથી થયા છે. રિઝર્વ પે ની વિગત પણ હું નામદાર પેરેગ્રાફ પણ જે એક વ્યક્તિ જેમને સાહેબ આ જોઈને પેમેન્ટ કર્યું એમનું નામ આવે છે સાહેબ સુધીર. slide number 28. Slide number 28 સુધી હા સુધીર. હા આવ્યું. હવે 26/1/2023 નું એમનું નિવેદન અને નિવેદનમાં એવું આવે છે કે હવે સાહેબ એમના સાહેબ હું નામદાર કોટે કારણ કે થોડું અગત્યનું this is the only person making on our democracy. આ જે મને સોશિયલ મીડિયામાં ચાલતા સમાચાર મારફતે જાણવા મળે કે અમદાવાદ શહેરના સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સાકેત પકડી અટક કરે છે જેમાં આ સાકેત અમદાવાદ શહેરના સાયબર ક્રાઇમ ખાતે ફરિયાદી સાકેતને જે તે વખતે પોતે આરટીઆઈ એક્ટિવિસ્ટ હોવાની તેમજ સામાજિક કાર્યકર્તા હોવાની જણાવી જુદા જુદા કેમ્પેન દ્વારા ક્રાઉડ ફંડિંગ કરી તેઓનો ઉપયોગ તેણે પોતાના પર્સનલ ખર્ચ માટે કરેલ હોય તેના વિરુદ્ધના ફરિયાદ કરેલા સમાચાર આવેલ જેથી મેં પણ આ સાકેતને અગાઉ આરટીઆઈ એક્ટિવિટી કરવાના હેતુથી ફંડિંગ કરેલ હોય જે હું આજ રોજ અત્રે સાયબર ક્રાઇમ ખાતે સત્ય જાણવા આવે છે જ્યાં આવતા આપ સાહેબે મને અત્રે સાયબર ક્રાઇમ ખાતે દાખલ થયેલ ગુના રજિસ્ટર ઉપર આ કામ છે માં ફરિયાદી આણંદ બિયોડા નંબરે લખાવેલ ફરિયાદ તેમજ કરેલ તપાસની હકીકત સમજાવી મેં કયા કારણસર આ સાકેતને ફંડિંગ કરેલો તે બાબત મારી પૂછપરછ કરતા લખાવું છું આ ગુનો કરનાર સાકેત ગ્રુપને નામે જુદી જુદી ટીવી ડિબેટમાં આવતો હોય જેમાં તે પોતે આરટીઆઈ એક્ટિવિસ્ટ હોવાની તેમજ
બીજી સમાજના ગરીબ વર્ગ માટે સામાજિક કાર્ય કરતા હોવાની હકીકત જે તે વખતે જણાવતો હોય હું તેઓએ સોશિયલ મીડિયાના માધ્યમથી ઓળખું જેને હું રૂબરૂ ક્યારે મળેલું જે સાકેત ગોખલે 2020 આર્થિક મદદ મેળવવા માટે આવડ ડેમોક્રેસી વેબસાઇટ ઉપર ફાઇટ વિથ આરટીઆઈ નામની ક્રાઉડ ફંડિંગ ચાલુ કરેલ હતું જેમાં તેણે પોતે ક્રાઉડ ફંડિંગ થકી નાણાં મેળવવા લોકોના વિશ્વાસ મેળવતા પોતે આ ક્રાઉડ ફંડિંગ આરટીઆઈ એક્ટિવિટી કરવા માટે કરી રહેલ છે જેમાં તેઓએ તેનું આરટીઆઈ થકી સામાજિક કાર્ય કરવાનું લાગતું તેઓ કંઈક લખાણ લખેલ હતું જેના એક્ઝેક્ટ શબ્દ મને હાલ યાદ નથી કારણ કે આ વાતને આશરે 2 વર્ષ જેટલો સમય વીતી ગયો જેથી મેં આ સાકેતના આવડ ડેમોક્રેસીના પ્લેટફોર્મમાં તેના ઉપર ઉપરોક્ત કેમ્પેન પેજ ઉપર જઈ એમાં પેમેન્ટ ઓપરેશનમાં મારા સિટી બેંક ક્રેડિટ કાર્ડમાંથી 1000 રૂપિયા 2020ના રોજ ફંડિંગ ક્રાઉડ ફંડિંગ માટે પેમેન્ટ કર્યું જે પેમેન્ટ કર્યા બાદ આ સાકેત ક્રાઉડ ફંડિંગ થી મેળવેલ પૈસાનો શું ઉપયોગ કરે તે બાબતે કોઈ તપાસ કરેલ ના હોય એમની ખાતે કોઈ તપાસ નથી આ બાબતે જે તે વખતે કોઈ ફરિયાદ કરેલી પરંતુ હવે મને જાહેર ન્યૂઝના માધ્યમથી આ સાકેત મારા જેવા લોકો પાસેથી ફાઇટ વિથ આરટીઆઈ નામની ક્રાઉડ ફંડિંગથી મેળવેલ નાણાં પોતાના અંગત ખર્ચ માટે ઉપયોગ કરેલ હોવાની હકીકત જાણવા મળતા મેં આ સાકેતને રૂપિયા 1000 આપેલ હોય તેને મારી સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ હોય મને આ બાબતનો અસંતોષ આજ રોજ હું મારા ગુનામાં ભોગ બનનાર તરીકે નિવેદન લખવા માંગુ છું એટલે સાહેબ એમના નિવેદન ઉપર એમને આરટીઆઈ ના જે કામકાજ છે એની વિગત એમને ટીવી ડિબેટમાંથી જાણવા મળી આ ટીવી ડિબેટનો સાહેબ કોઈ પણ ભાગ ચાર્જશીટમાં નથી હવે સાહેબ આરટીઆઈ એક્ટિવિટી સાકેતે અરજદાર કરતો હોય એ સાહેબ રજૂઆત ખોટી હોય એનો સાહેબ કોઈ તપાસ નથી એમનો એવું કહેવું છે કે આરટીઆઈ એક્ટિવિસ્ટ હતો એના ઉપરથી વિશ્વાસ કેળવે અને આ કામ કરવા માટે આવા કામ કરવા માટે એમને સાહેબ પૈસા આપેલ હોય એના પછી કામ કરેલ કે નહીં 2020 સાહેબ ધેટ ઇઝ ધ ડિટરમિનિંગ તો પહેલી વિગત એ હોવી જોઈએ કે આ ફરિયાદી અરજદાર આવું આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે એમને 2020 પછી કોઈ કામ જ નથી કર્યું ધેટ ઇઝ નોટ કમિંગ આઉટ ઓન બીજું એમનો સર ગ્રીવન્સ એવું છે કે લોકોના પાસે ફાઇટ વિથ આરટીઆઈ ના નામે ક્રાઉડ ફંડિંગ થી મેળવેલ નાણાંનો પોતાના અંગત ખર્ચ માટે એટલે બધા પૈસાના સાહેબ ઉપયોગ પોતાના અંગત ખર્ચ માટે કરેલ હોય આરટીઆઈ એક્ટિવિસ્ટ નો અર્થ સાહેબ ઘણા પ્રકારનો છે હું સાહેબ એડવોકેસીમાં પણ ખર્ચું લોકોને મળવામાં પણ સાહેબ મારી જીવન કે કામગીરી કરું પણ એનો પૈસાની વપરાશ ફક્ત આરટીઆઈ ના ટિકિટ કે સ્ટેમ્પ કે અરજીઓ સ્વરૂપે કરું એ સાહેબ એમની કોઈ જાહેરાત અગાઉ પણ નહોતી અને આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે 2020 પહેલા કે 2020 પછી એમને કોઈ કામ જ નથી કર્યું that finding is not coming. However, the legal determining feature would be not what he did not do after, but whether what he pretended. Let us assume that the allegation is that I am an RTI activist, but for that false declaration, people would not have given me money. That is the determining feature. So, investigating of agency rather than finding out whether I was an RTI activist has concentrated more on what I did not after receiving it. That can never be the determining feature to find out whether deception was practiced. Your Honor knows the 415 in the explanation say that a misrepresentation or concealment of fact and the word is deliberate concealment of fact would amount to deception. So if I have concealed, even in TV debate, in our democracy, on social media posts, કે હું આ રીતે કામ કરું છું જે હું જાણું છું ને મને ખબર છે કે આ ખોટી જ વિગત છે અને હું આ રીતે ન જણાવું તો મને પૈસા ન મળે. That is what would amount to deliberate concealment of that.
not what I did not do after I received the money. And number two, Your Honor, that one, that it would not amount to deliberate concealment of that. There is no allegation that whatever I put out was in the name of somebody else, for determining whether it is either forgery under 463 or a false statement which I have made in name of somebody else. A platform, Your Honor, let us say our democracy I have reached. That platform is not a false platform. That the person is examined. He admits that there is a company which was set up, that company in turn owned this platform. Whatever money was channeled to the platform, I have paid requisite taxes. So this is not a scheme which is otherwise for defrauding the state, or as even now 120 is out, so that argument would not survive. However, assuming, Your Honor, that even if that is assumed, that it was some sort of a concert between these two people and the investigating agency for these reasons known best to them that is not a big. I'm just making an argument. But if our democracy is a genuine platform, if the money payment gateway which is being used are the payment gateways which are genuine, where taxes have been paid, then use of that, or if I put out the general public that please use this to make payment to me, that also is not being made in my name, that I want our democracy, that the payment gateway is owned by me or owned by somebody else, which it was not. No such claim is made. And because this is the only allegation which would otherwise invite section 66C and D of using electronic mediums or electronic gateways or electronic pathways, even that allegation of 66C and D would not be satisfied even without looking at the terms of 66 and 16. So, Your Honor, first part is whether I make out a representation which otherwise is known to be false to me before it is made in the general. That is one. So that test is not being found from our democracy related payment. I will come to the next set of payments. But the first set of payment on fact is not there. The other aspect, Your Honor, which would be of relevance is that let us say our democracy is genuine, the payment gateway on our democracy is genuine, my claims are genuine, but the payment is going to a third or fourth party, which is also not the case. It is the case of the prosecution that using this the cash-free mechanism from our democracy, it went to my account. The account was satisfying all the KYC requirements. There was nothing wrong in that. And in fact, even though they have not produced, the ED in its investigations has found that taxes also have been paid, though for lesser, showing lesser of income. But all monies which have been received in banking channel. No cash amount has been received as which has been claimed by the investigating agency. 33 lakhs. Yes, amount received 33 lakhs. Sir, Okay. in this examination, Your Honor will see that I am to address predicate offense of whether legality, even let us take, Your Honor, that 33 lakhs has been received in cash. No witnesses are coming out in the present investigation who have claimed that even 1 rupee is being made in cash payment. So, but for purpose of whether it is a predicate offense or not, whether the offense of 406, 420 is satisfied, it is irrelevant whether it is cash or it is through online. It is the intention of the applicant at the time when he makes the representation, which is of the most relevant feature. If somebody gives me cash amount, let us, and he claims that no cash amount has been given upon this particular claim, which is known to be false, which is fraudulent, which is dishonest. That element, Your Honor, therefore there are certain citations which I will show, try to demonstrate that. So first part would be our democracy, and it has gone to the even if it is 36 lakhs, let us say that if 36 lakhs the person claims has been received by me,
though they are not witnesses. And further investigation being continued insofar as those people are concerned is not the case of the property, for the predicate offense. Then, Your Honor, even if I receive, it is not an unknown feature, Your Honor, that people receive money for social purposes in small quantities by cash. It is not, Your Honor, received for purpose of making any investment. That cash was received like those PRS schemes, Your Honor, knows that those frauds they are committed, but they are, Your Honor, equity related investment schemes, which otherwise go wrong. Here, nothing is promised individually to the person. What eventually is claimed, Your Honor, even in Sudhir's statement, and which will be then relatable to other people, is કે વિશ્વાસ મેળવતા આ ક્રાઉડ ફંડિંગ આરટીઆઈ એક્ટિવિટી કરવા માટે કરી રહેલ છે, જેમાં તેઓએ પોતે આરટીઆઈ પ્રતિ સામાજિક કાર્ય કરવાનું લગતો છે તેવું કંઈક લખાણ લખેલું. Now this aspect of what was the most immediate writing for what social purpose is absent. અને એમને પોતે યાદ નથી. However, Your Honor, the next set of monies which have come are, Your Honor, to the other 4 witnesses. There are in total only 5. The second one, Your Honor, in the list of dates is one person called Abiba, wife of Hunain Muhammad Hussain Bujwala. हमारा साहब चार्जशीट में है 5वां साक्षी. And then, according to her, she says that they said હકીકત જાણવા આવે ત્યાં આપ સાહેબે અત્રે સાયબર ક્રાઇમમાં દાખલ થયેલ ગુના રજિસ્ટર બસ 100 માં ફરિયાદની આણંદ વિવરણ આવે લખાવેલ ફરિયાદ તેમજ કરેલ તપાસની હકીકત સમજાવી મેં કેવા કારણસર સાકેતે ફંડિંગ કરેલું તે બાબતે મારી પૂછપરછ કરતા લખાવું છું કે હું ચેરિટીના કામકાજ કરું છું અને ફરિયાદના કામે ફરિયાદીએ જે સાકેત ચોકની નામની વાત કરે તેઓએ પોતે આરટીઆઈ થકી જે કામ કરતા તેની પોસ્ટ તેમના ફેસબુક આઈડી ઉપર મૂકતા હોય. So this is a totally different set of representation as claimed. First, our democracy now, this is all Facebook, Your Honor. Good news. મૂકતા હોય તેમની સોશિયલ મીડિયાના માધ્યમથી ઓળખી તેમને હું રૂબરૂ ક્યારે મળેલો. So no representation in the first or in all other witnesses by way of in-person interaction. મળેલો. ये साके गोपनीय नाव है आश्रय सरे 2020 માં પોતાના સોશિયલ મીડિયા ફેસબુક ટ્વિટર જેવા અલગ-અલગ આઈડી પોતે આરટીઆઈ એક્ટિવિસ્ટ છે અથવા સામાજિક કાર્યકર્તા હોય તેઓને સામાજિક કામ અર્થે આર્થિક મદદની જરૂર છે. So now this is not linked to RTI. RTI 30 સાલ પહેલામાં તો સુધીમાં this is સામાજિક કાર્યકર્તા કામ અર્થે આર્થિક મદદની જરૂર છે. જેના માટે જેને આર્થિક મદદ મેળવવા ક્રાઉડ ફંડિંગ ચાલુ કરેલું હોવાની પોસ્ટ મૂકેલ હતી જે પોસ્ટ મેં સરે 2021 માં જોઈ. So 2020 our democracy the applicant leaves the particular crowd. જેથી આ સાકેત નાવે સામાજિક કાર્ય માટે આર્થિક મદદ માંગતા હોય મેં મારા સોયન્સુ અકાઉન્ટમાંથી 200 રૂપિયા 28/1/2021 ના રોજ આ સાકેત તેમના ફેસબુક પેજ ઉપર પેમેન્ટ મેળવતા મુકેલ લિંક મારફતે તેમને મોકલેલા. Now this is the result. This link. હવે એમાં સાહેબ બીજી સાહેબ જે એના સાહેબ આગળના જે નિવેદન છે એમાં એવું આવે છે કે બીજાઓ પાસે ક્રાઉડ ફંડિંગ મેળવતા સારું પોતાના આરટીઆઈ એક્ટિવિસ્ટ હોવાની તેમજ બીજા સામાજિક કાર્ય કરતા હોવાની તેમજ તેમને આ કામ માટે આર્થિક મદદ માંગેલ હોવાની હકીકત કરેલ. તેમાં પોતે કંઈક આ પૈસાનો ઉપયોગ પોતાના અંદર ઉપયોગ માટે કરશે તેવું લખાણ ન હોવાનું મને યાદ છે, પરંતુ આ વાતને આશરે 2 વર્ષ જેવો સમય થઈ ગયો હોય. મને આ સાકેતના મુખ્ય કોર્સ યાદ નથી. So whether it was used for personal purpose or not, it is possible that he might have મુકેલ હશે. પણ સાહેબ એને યાદ નથી અને પછી એવું આવે છે કે પરંતુ આ વાતને આશરે 2 વર્ષ જેવો સમય થઈ ગયો હોય. મને આ સાકેતના મુકેલ એક્ઝેક્ટ પોસ્ટ યાદ નથી. Now your honor would see that as per the investigation and the
documents which are produced by the Faryadi. The first document itself would be, there are your honor incomplete, so I am not going to tell you all, but it seems that when there is a long post, લાંબો post હોય તો 1/, એટલે 3 પાનાની post link માં હોય તો 1/3, 2/3, 3/3 એ રીતે સાહેબ એ ટાંચવામાં આવે. In this, the first page which is produced is 4/6. So પહેલા 3 પોસ્ટો હશે. And what is relevant to this issue is that if government now uses this as a pretext to unleash IT department or IT, I have no issue. They are absolutely welcome as early as tomorrow. I raise funds for my sustenance, like a salary to be able to do my work full time, and that's been clear as day from one. The MNO salary are post. And means that Namdar court में इन्हें तारीख पर 2 जनवरी 2022 आप परिवार से 28 दिसंबर 2022 यमुना साहब 11 મહિના થયા આમ 12 મહિના ગણાય એમનો આ પોસ્ટ અને જે નિવેદન છે આ નિવેદન પોસ્ટ કયા દિવસનો છે એ સાહેબ એમાં નથી આવતું અને બેન એવું કહે છે કે આ રીતે પોસ્ટ મૂકેલો હશે કે એમના અંગત ઉપયોગ માટે વપરાશે નહીં. But the post which is there is contrary to what she is saying. The statement your honor would see is on 29/12/2022 ફરિયાદના બીજા દિવસે અને એના 12 મહિના પહેલા ઓલમોસ્ટ જે પોસ્ટ મૂકવામાં આવ્યું એમાં સ્પેસિફિકલી છે કે this is to be treated as a salary. And ये बधाने से पहला दिवस निकला is what he claims. So there is a claim which is contrary. Section 93 would be clearly added. It was nobody's. I would not get into the defense, but the claim that such a post was not there is in fact contrary to what is there on the record. And this issue has not only been sought to be brought on record from the witness Abhiba, but also from the next witness, Sanjay Moreshwar Joshi. This is charging na sakshi number 3, and Puneet Rameshlal Shetty. This is sakshi charging ma sahib darsave 7 number na sakshi છે અને બંનેમાં સાહેબ આ પકડા પાઉં ત્રણેયનો એટલે અભિભાવ તો પહેલા આવે છે કારણ કે બીજાના નિવેદન સાહેબ 31/12 નો એટલે અભિભાવના જે નિવેદનના દિવસ અને એ પુનીતનો 31/12 એટલે 31/12 નો પણ એ જ આવે છે કે એ બાબતનો કોઈ પોસ્ટ હતો પણ એ પોસ્ટ ચોક્કસ શું હતું કે એમની કોઈ સ્ક્રીનશોટ સ્નેપશોટ એમને રાખી હોય એવી સાહેબ એમને આ લોકોએ રાખ્યું નહોતું. બટ ધ ક્લેમ ઇઝ કે ફેસબુક ઉપરના પોસ્ટ આ ત્રણેય એ જ રીતે સાહેબ હવે આવા સંદર્ભમાં નંદિતા જે સાહેબ ફરિયાદીની વાઇફ છે અને જેના સાહેબ કહેવા ઉપરથી સાહેબ ફરિયાદ નોંધવામાં આવી છે સાહેબ એમના સાહેબ નિવેદન સાહેબ નામ રાખેલા એમાં સાહેબ એમાં 29/12 નું એમનું નિવેદન છે જેમાં સાહેબ સેકન્ડ થર્ડ પેરેગ્રાફમાં વચથી વાંચું જેમાં આ સાકે મોકલેલો ફોટા જોતા મને ખબર પડી કે આ જ વ્યક્તિ છે જેને 2019 થી 2021 માં પોતાના જુદા જુદા સોશિયલ મીડિયાના અકાઉન્ટ માંથી પોતે આરટીઆઈ એક્ટિવિસ્ટ છે અને સામાજિક કાર્યકર હોવાની રીતે જણાવ્યું પોતે સમાજ માટે સારા કામ કરવા માટે વિવિધ સરકારી કચેરીઓમાં આરટીઆઈ એક્ટ હેઠળ માહિતીઓ માંગે છે અને ગરીબોને સરકારી જુદી યોજનાઓનો લાભ મળે તે માટે જાગૃતિ લાવવા માટે પ્રજાલક્ષી કામ કરવાની જાહેરાત કરી અને જનતા પાસેથી પોતાના પ્રજાલક્ષી કામ કરવા માટે આર્થિક મદદ કરવા સોશિયલ મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ ઉપર જાહેરાત કરી જેથી આ સાકેતની વસ્તુ અમદાવાદ ખાતે મારા વખાતે હાજર હતી ત્યાં વાંચે હું અવારનવાર મારી બચતના નાણાંમાંથી સારા કામો કરવા માટે ચેરિટી કરતી જે સાહેબ આ 4 સાક્ષીઓ ચેરિટીની વાત આવે છે ને સાહેબ એમાં ચેરિટીનો બધી શું ત્યારે આ માણસ સારા કામ કરતો હોવાનું મને લાગતા
मैं तेरे मदद करवानी नक्की करे. Now this is the most important. ये सारा काम करता आता के केम? There is absolutely no line. It is only that after donation, when I got to know this, he did not furnish immunization certificate, or that he did not disclose for what all purposes he has used the money which I have put in. But all the declaration which he had done before, whether that is false, that is what will be deliberate concealment of fact. And that, in my humble submission, cannot be subject matter of trial. It has to be avoided. That ingredient has to come that aaj jayera to ati kudi. It is not what happened subsequently. जैसा कि कभी लाइन सड़क लगी કે જાહેરાત કરે જેથી સાકે અમદાવાદ ખાતે મારા મકાન કે હાજર હતી ત્યાં વાત અવારનવાર મારી બચતના નાણાંમાંથી સારા કામો માટે ચેરિટી કરતી હોય ત્યારે આ માણસ સારા કામ કરતો હોવાનું મને લાગે અને તેને મદદ કરવાનું નક્કી કરે અને મેં મારા એસબીઆઈ ખાતામાંથી સાકે ગ્રુપે દ્વારા જુદા જુદા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર મૂકેલ Our democracy નામની સંસ્થા ઉપર ચાલતા ક્રાઉડ ફંડિંગ કેમ્પેન ની રેઝર પે લિંક ખોલી અસર 2020 માં બંધ થઈ ખોલી 8/5/2021 ના રોજ રૂપિયા 500 રૂપિયા ભરે તે બાબતે સાહેબ 2022 માં પછી જણાવે છે એમના પત્નીના ઉમના સાહેબ જે ફરિયાદી છે એમને બધું તપાસ કરી અને એમાં સાહેબ નંદિતા બેનના જ નિવેદનમાં આવે છે કે સાકે ગોખલે દ્વારા સમયમાં જુદા જુદા ક્રાઉડ ફંડિંગના નામે 2019 થી 21 સુધીમાં રૂપિયા 76 લાખ જેટલી માતબર રકમ ફંડિંગ મેળવેલ હોવાની હકીકત ઓનલાઈન પ્લેટફોર્મ ઉપરથી મળી આવેલ જેનો ઉપયોગ તેને પોતાના પ્રાઇવેટ અકાઉન્ટમાં પર્સનલ ખર્ચ માટે કરેલ હોય ગંભીર આક્ષેપો સોશિયલ મીડિયા ઉપરથી થયેલાનું પણ મળી આવેલ તેથી આ સાકેત ગોખલેના ટ્વિટર આઈડી સાકેત ગોખલે ઉપર સર્ચ કરતા ઉપરોક્ત આક્ષેપ બદલ આ સાકેત ગોખલે 1/1/2022 ના રોજ એક ટ્વીટ કરે જેમાં સરકાર બાબતે ટીકા કરી તેની નીચે I raise funds for my sustenance like a salary to be able to work full time and that has been cleared as day from day one મુજબનું લખાણ ફરિયાદ પહેલા અને એટલે સાહેબ ये सारा काम करता था कि नता करता ये बाबत की साહેब ફરીમાં તપાસ નથી એટલા માટે ડિસેપ્શન પણ છે એમાં કોઈ ખોટી રીતે સાહેબ દુભાવી અને પછી ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવી છે એનો તત્વ સાહેબ તપાસના કાગળ ઉપરથી જણાઈ આવતા that would be my submission number 1. The second part, Your Honor, of my submission would be that all these persons they have claimed that they are doing charity. Now, for purpose of satisfaction of the ingredient of section 405, the question would be whether entrustment or dominion of a property, which I would admit would include money. I'm not forbidding it. My submission would be that whether money, when it is given in that context of either donation, which is gift under section 122 of the Transfer of Property Act, and gift assumes or defines a transfer which is made voluntary. Once a transfer is made voluntary, there cannot be any question of any entrustment or dominion for purposes of the donor with the donee. And in that view of the matter, Your Honor, even if let us assume that some guidelines were there, these discussion papers or circulars do not pertain to the individual. But I'm saying that assuming there was a law. But in that case also, Your Honor, it would not have been applicable. But the moment the word is that money has been given for charity, it has been donated. The only section which will have some applicability is section 415. Which is the primary ingredient of 420. Now, for purposes of 415, Your Honor, I've tried to submit that if there is no deception, which otherwise, Your Honor, would be practiced by way of fraud or dishonesty, which then induces somebody to give a property to some other person, whether damage is caused or not is not relevant.
So it may apply in the case of donation. I would have no quarrel about that. Because donation, once money is given, it is given. But that what was done before party, what was the representation made prior to the donation, that, Your Honor, will be the most relevant feature when it comes to open discussion. And insofar as, Your Honor, making of any false document or forgery, as it is defined in firstly, secondly, thirdly of 464, or to do or make some ethics, some or commit forgery for purpose of making a false document, which is 463. If that, Your Honor, I am unable to see from any of the charge sheet. And therefore, Your Honor, because all these three different sets of ingredients are not getting satisfied, my humble submission would be that no ingredient of any offense is being made up. Your Honor, just quickly, Your Honor, if you may just see the different paragraphs on the legal aspects from the compilation. Your Honor, I have referred to Your Honor only to say that whatever has been produced by the prosecution at the time of original charge sheet and the further review, they cannot travel more than that. To say that something will emerge at the time of trial. That is not the approach to deal with a discharge. That if they submit like that, Your Honor, I'm only in anticipation of making this submit. Serial number 2, Your Honor, is the judgment of whether there can be a claim of misappropriation by someone who's not who's a owner of the property. And Your Honor would see para 7 at page 10. On top is 10 para. It seems to us that the way taken in one Mohan Rana case by the later bench of Calcutta High Court is the right. Upon the plain reading of section 405, it is obvious that before a person can be said to have committed criminal breach of trust, it must be established that he was either interested with or interested with dominion over property, which he is said to have converted to his own use, or disposed of in violation of any direction of law. Every partner, and in this case, it is a case of partnership, Your Honor. So every partner is said to have dominion and ownership of the property. Here, in the present case, the allegation itself says that I have done charity, I have donated. And Your Honor, that there is a particular judgment also, which is the next judgment, para 12, which is Madhav Bhattacharya from Calcutta High Court 2015. Here, Your Honor, what had happened was that there were people who had donated to an NGO, and the work was that they are going to carry out construction of some hostel-related work for girls. That was the purpose for which donation was. And Your Honor would see para 11 on page 16. Facts are narrated prior and some citations of Washington. With the above legal background and factual matrix, I would like to consider whether any prima facie case is made out under section 420, 406, 506, and 120B of the statutes from the petition of the complaint treated as FIR, and also evidence collected by the investigating agency during investigation after taking the same at their face value. On consideration of the contents of the petition, the complainant and also the material available in the case diary, I do not find that any offense is made up in the 506 or 120B, though the charge sheet has submitted, amongst other criminal provisions, under section 506 and 120. It appears from paragraph 5 of the petition of the complaint that the opposite party too provided fund of 31,24,147 by several account paid checks during a period of 15 months during 21st December to 2nd of March 2005. It appears from paragraph 6 and 7 of the petition of the complaint that there was progress of development work in each of the scheduled schemes to some extent till 2nd March 2005. Though no development of progress work was noticed in the middle of September 2005.
It also appears in the petition to the complaint that the fund was provided by the opposite party in favor of the non-governmental organization of which the petitioner was the general secretary of at the relevant point of time. On condition that petitioner will furnish through an actual account of the fund or demand. This was not even conditioned in the present case. It appears from paragraph 10 to 13 of the petition of complaint that the petitioner supplied utilization certificates and also audit reports to the fund provided by the opposite party number 2 at the intervention of additional district magistrate North Parallel, 24 North Parallel. It is held by Honorable Supreme Court in the case of Anil Mahajan versus Bore Industry that a distinction has to be made in the mind between mere breach of contract and the opposite. A culpable intention right from the beginning when the promise was made cannot be presumed by a mere failure of the person to keep a promise subsequently. It depends on the intention of the accused at the time of inducement. The subsequent conduct is not the sole case. Mere breach of contract cannot give rise to criminal prosecution of cheating unless fraudulent, dishonest intention is shown from the beginning of the transaction. The court must decide on the basis of substance of the complaint and not on the basis of mere use of the expression cheating in the complaint. In view of the above proposition of law, contents of the petition of the complaint treated as FIR must show that petitioner had fraudulent or dishonest intention at the time of making the promise or entering into the transaction. From mere failure of the petitioner to keep up the promise subsequently, such a culpable intention at the beginning when that made the promise cannot be presumed. It appears from the complaint, petition of the complaint, that there was some progress of the development work of each scheduled item for which the fund was provided by the opposite party number 2 to the petitioner. An utilization certificate and audit report from the said fund were also supplied to the opposite party number 2 by the petitioner at the intervention of additional district magistrate. So they must have promised the statement of 2 witnesses who were general secretary, who were members of the non-governmental organization of which the petitioner was the general secretary, were recorded by the investigating officer under section 161 of the CRPC. Nothing transpires from the statement of 2 witnesses available in the case diary to indicate that there was fraudulent or dishonest intention of the petitioner from the very inception of the transaction. The argument advanced by so and so to the effect that development work of each scheduled item was done by the petitioner during the period 21st of December 2023 to 2nd March 2005, intentionally for purposes of inducing the opposite party to part with the balance amount of fund cannot be accepted because the opposite party too has not disclosed in the petition of the complaint about the breakup of providing of the fund, dates of issuing of various checks in the favor of non-governmental organization of which the petitioner was the general secretary. And therefore, એમાં 420 નો તત્વો નથી. પછી સાહેબ આવે છે for the discussion on 406, that is para 12. Now, Your Honor, to see that the next question for consideration of this court is whether the contents of the petition of the complaint in the material available in the case diary disclose commission of any offence punishable under 406 of the IPC. To establish an offence under 406 of the penal code, the following ingredients must be furnished by the opposite party. Number 2, that the petitioner should have been entrusted with property or entrustment with dominion over that property. And number 2, that the petitioner should have dishonestly misappropriated or converted to his own use that property, or dishonestly used or disposed that property, or willfully suffered any other person to use. Number 3, that misappropriation, conversion, use or disposal should be in violation of any direction of law prescribing the mode in which such trust is to be discharged or any legal contract which the petitioner has made touching the discharge of such trust. It appears from paragraph 5 of the petition of the complaint that the opposite party number 2 provided the fund to the petitioner who granted receipts showing the payment as donation to get exemption under Income Tax Act, under section 80G of the Income Tax. The meaning of donation given in 561 of Black's Law Dictionary is gift specially to a charity, and that the word donated means to give property or money without receiving consideration for transfer. Gift is also defined in the section 122 of the Transfer of Property Act 1882 as transfer of certain existing movable or immovable property made voluntarily
and without consideration by one person called donor to another called donee and accepted by or on behalf of the donor. According to the above definition of donation and gift, it is clear that donor cannot retain ownership of the property and after donation, and thereby donor cannot have a right or interest over the said property. In this connection, it is relevant to mention the dispute cited. It is held by the apex court that it is necessary that the ownership or beneficial interest in the ownership of the property entrusted in respect of which the offence is alleged to have been committed must be in some other person other than the accused, and latter must hold it on account of some person or in some way for his benefit, according to Swedish law. And એના પછી સાહેબ જ્યાં પાના નંબર 225 લખવામાં આવ્યું છે discussion પછી, I have already observed that the opposite party number 2 provided fund to the petitioner as his donation, because opposite party number 2 accepted the receipt showing the payment as his donation to get exemption under donation. Once the fund is donated by the opposite party number 2 in favor of the petitioner or in favor of the non-government organization of which the petitioner was a secretary, the opposite party number 2 cannot remain the owner of the said fund or cannot have the dominion over the said fund. The contention on behalf of students was that the fund was entrusted for the petitioner for the purpose of carrying out the scheduled work for the benefit of underprivileged works cannot be accepted on the ground that the opposite party number 2 has accepted the providing by the petitioner, showing that the said fund as his donation for getting benefit of so and so. Since the opposite party number 2 has donated the funds and got benefit of so and so, he cannot be allowed to go hot and cold and claim that the fund was entrusted with the petitioner for carrying out the scheduled work for the benefit of the so and so. And then પછી સાહેબ પેરા નંબર 13 માં આ ડિસ્કશન નો સાહેબ જે સારાંશ તેના ત્રણ લીધું કે I cannot persuade to hold myself that a prima facie case of under section 406 of the IPC is made out against the petitioner. એટલે પહેલું સાહેબ કે એના કે પ્રોમિસ કરવામાં આવ્યું કે I will furnish you the utilization certificate. એ સાહેબ પ્રોમિસ નો ભાગ અને એના ઉપરાંત સાહેબ આ કેસમાં પછી વર્ક તો કમ્પ્લેન્ટ would have been probably this size કે એમને ટીવીના ડિસ્કશન ઉપર આરટીઆઈ એક્ટિવિસ્ટ છે એ જાણવા મળ્યું. આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે મેં સારા કામ કર્યા હતા. પછી એમને એવું જણાવ્યું કે જે કે તમે પૈસા આપશો એનું યુટિલાઇઝેશન સર્ટિફિકેટ આપીશું. એ યુટિલાઇઝેશન સર્ટિફિકેટ મને ન મળતા એમને પૂછવામાં આવેલું. પછી ખબર પડી કે સાકેત ગોપે આવા કામ જ નથી. Then the entire misrepresentation would have been alleged to have been true at that stage of allegation. But આ તબક્કે સર allegation ના પર આ થતું નથી. So hence my submission is A about investment not being made out and 40415 said that ingredient also is not made out. It is also not the case that Saket Gokule did not ask the somebody else for on his behalf. So impersonation of concept the honorable court at the time of discharge will not be bound only by what is stated or alleged in the column number 5. આ તત્વોમાંથી બીજા પણ તત્વો નામદાર કોર્ટને દેખાઈ ગયા. એમાં એના ઉપર પણ ચાર્જ થઈ છે પણ બીજા તત્વો પણ સાહેબ એમાં દેખાતા. And your honor would also see I would therefore para judgment number 4 છે serial number એમાં સાહેબ નામદાર કોર્ટ પેજ નંબર 27 એમાં સાહેબ સબમિશન પેરા નંબર 24 ઉપર the submission set number para number 7 માં આવે છે. Therefore the learned senior counsel so is submitted that as the trust as per the deed that the property is initiated in the name of the trust and the ingredient of so it's not me page 20 running page 24 in the same vachna bhag upar thi sir this is the submission. Now your honor would see para 13 and 14 એમાં સાહેબ CBI versus Duncan's Agro સાહેબ એમાં ડિસ્કશન પછી પેરા નંબર 14 in the present case it is not true
કારણ કે એમાં સાહેબ ડિસ્કશન અને અંદર કોડ ખાલી એમાં સાહેબ relevant છે. The expression trust in section 5405 IPC is a comprehensive expression and has been used to donate various kinds of relationships, like the relationship of trustee and beneficiary, payee, tailor and beatee, master and servant, pledge and pledge. When some goods are hypothecated by a person to another person, the ownership of the goods still remains with the person who has hypothecated. The property in respect of which the criminal breach of trust can be committed must necessarily be the property of some other person other than the accused person. Donation उपरांत साहेब आखी property जे donated money हे साहेब अर्जदारांनी पासे આવી ગઈ. And therefore there was no other conditionality કે તમે વર્ષમાં આટલું કામ ન કરો કે મને આ 10 12 20 કામ ન બતાવો તો આ પૈસા જે અમે ડોનેટ કરી અમે પાછા મળી જવાના. There was no such condition to even suggest. પછી સાહેબ સિરિયલ નંબર 5 ઉપર અનિલ મહાજનનું સાહેબ અગાઉના જજમેન્ટ ઉપર સાહેબ માધવ ચેટર્જીમાં સાહેબ એ નાખ્યું એટલે હવે સાહેબ છેલ્લું જજમેન્ટ છે શીલા સેબેસ્ટિયનનું. That is at page 36. કારણ કે મોહમ્મદ ઇબ્રાહિમ પછી આ જજમેન્ટમાં સાહેબ 2018માં નામદાર બધા પ્રિન્સિપલ્સ ને એટલે પેરા 26 ઇન્ટરનલ પેજ રનિંગ વિથ 40 પીસેસ તારી બાજુ એમાં સાહેબ છેલ્લું બે લીટી ઉપર પેરા 26 ચાલુ થાય. The definition of false document is a part of definition of forgery. Both must be read together. Forgery and fraud are essentially matters of evidence which should be proved as a fact by direct evidence or by inference from proof. In the case in hand, there is no finding recorded in the trial court that the respondents have made any false document or part of the document record to execute mortgage deed under the guise of false document. Hence, neither respondent number 1 nor respondent number 2 can be held to be a maker of a false document. So, for maker, it is important to have an allegation of false document. False document na kaya tatvo sir charge sheet માંથી સ્થાપિત થાય છે. That prima facie is required. અને એના પહેલાના સર નામદાર કોર્ટ પેરા નંબર 17 થી લઈ અને 24 સુધી સાહેબ જુદા જુદા પ્રિન્સિપલ્સ ના એમાં સાહેબ ડિસ્કશન છે એના ઉપર આધાર અને પછી સાહેબ વિલાલ જેડીના પર જે જુદા જુદા સ્ટેટમેન્ટ્સ છે એમાં ફક્ત આટલી જ વાત આવે છે કે our democracy વાળાએ જ્યારે આટલા 76 લાખ રૂપિયા કેમ્પેન ઉપરથી એમના ખાતામાં આવી ગયા પછી એમને સૂચનો કર્યું કે તમે મને એટલે કે our democracy ને તમે યુટિલાઇઝેશન સર્ટિફિકેટ મોકલાવો. એમને નહોતું મોકલાયું એટલા માટે એનો કેમ્પેન બંધ કરી દેવા. That is the allegation. So if there is any possible dispute, it is not between the donor and donee, but it is between the payment gateway. અને સાહેબ એવું પણ નથી આવતું કે જ્યારે એમને કે એના આખા સ્ટેટમેન્ટ છે નામદાર કોર્ટ there are at least 8 or 9 states. એમાં એવું કોઈ પણ જગ્યાએ નથી આવતું કે જેને પણ મારા એટલે our democracy ના સાઇટ ઉપરથી પેમેન્ટ મેળવવાનો તો યુટિલાઇઝેશન સર્ટિફિકેટ ટાઈપ નેસેસરી કન્ડિશન વિલાલ જેડીનો નિવેદન પર એ રીતનો છે કે 76 લાખ રકમો આવી ગઈ હતી અને એટલા માટે સાહેબ યુટિલાઇઝેશન સર્ટિફિકેટ લેવાની વાત. પણ ઓપનિંગ માટે કે એમને આ તમે પેમેન્ટ ગેટવે કેશ ફ્રી વાળો વાપરશો તો તમારે 1 રૂપિયા હોય કે કરોડ રૂપિયા હોય તમારે એનો યુટિલાઇઝેશન સર્ટિફિકેટ મોકલવું. અને એવું પણ આક્ષેપ સાહેબ વિલાલ જેડીના કેસમાં નથી આવતો કે જ્યારે એમને our democracy ઉપર રજૂ કરેલા મારા દસ્તાવેજો જોયું તો એમાં કોઈ ફોર્જરી કે ફ્રોડ કે ફોલ્સ ડોક્યુમેન્ટેશન એટલે એ સાહેબ એની એલિગેશન કરેલા સ્ટેટમેન્ટ ઉપર જે 166 નો નિવેદન છે એમાં પણ નથી આવતું. પોલીસના સામે સાહેબ ઓછામાં ઓછા એમાં 7-8 નિવેદનો છે એટલે એમાં એકે તત્વો જણાતા નથી એટલા માટે સાહેબ
અને સાહેબ જે જવાબ જે રજૂ કરવામાં આવ્યા છે એમાં પણ પેરા નંબર 10 સાહેબ જે જુદા જુદા મુદ્દેસર બે પેરેગ્રાફ હશે જે અમૃત ના પણ એમાં સાહેબ જે મુદ્દાઓ છે પેજ નંબર છે 4 ઉપર બે ઉપર એક 10 આવે છે અને એક 4 ઉપર 10 અને 4 વાળો સાહેબ અત્યારે નંબર પોતાની એટલે એમાં પણ સાહેબ જે વિગતો છે એમાં પણ પૈસા મેળવવા પહેલા સાહેબ એમને કોઈ મિસરિપ્રેઝન્ટેશન કર્યું હોય કે જે કામ બતાવીને પછી સાહેબ એમાં કોઈ ખોટ હોય કે ખોટી રીતે જણાવીને પૈસા લેવામાં આવેલા એવું સાહેબ આક્ષેપ આમાં પણ કરવામાં આવ્યો 66 P અને D નો સાહેબ જવાબમાં પણ કોઈ ઉલ્લેખ નથી ફોલ્સ ડોક્યુમેન્ટ કયા છે અમને લખ્યું છે પણ કયા ચોક્કસ ફોલ્સ ડોક્યુમેન્ટ કારણ કે આમ તો સાહેબ 226 પ્રમાણે ઓપનિંગ નો એટલો છે પણ ટેકનિકાલિટી માં સાહેબ ડી આપી દીધી છે હા એટલે સાહેબ ડી માં પણ નથી જણાવતો ના એટલે એને ઓપનિંગ કરી ઓપનિંગ ચેકનું મેટરમાં કરી સાહેબ આ મેટર After reset, આફ્ટર રિસેસ Please, sir. આફ્ટર રિસેસ આપને સાંભળો after આપસ મંડળમાં શું છે બરાબર પ્રોજેક્શન ભરવાડનો પ્રકાર કરાવે એનું શું અર્થ છે okay, see, iron Bhagwan. એક્ઝિબિટ કેટલા છે એક્ટિવિટી 11 11 છે. ફરિયાદી તરફે નામદાર કોર્ટને એક્ટિવિટી 11 ની અરજી આપવામાં આવેલી કે આ કેસની અંદર જે કમી રહેલી એ બાબતે નામદાર કોર્ટની વિગતવાર મુદ્દા અરજી આપેલી એમાં મુદ્દા નંબર 1 જે હતો તે અમારો 50 લાખ રૂપિયા અને 936 કાઉન્ટો આ અંગે પોલીસે તપાસ કરી એ બાબતમાં એમને અત્યારે હાલ જે નામદાર કોર્ટમાં અભિપ્રાય રજૂ કર્યો એ અભિપ્રાયમાં પણ એ બાબતે કોઈ તપાસ થઈને આવી એ પછી સાહેબ બીજો મુદ્દો હતો કોલ ડિટેલ જે નામદાર કોર્ટમાં અમે અરજી કરતા વખતે સાથે અમે કોપી આપી કે આ કોલ ડિટેલ જે ટાઈમે પોલીસે અમને ઝેરોક્ષ કરાવવા માટે મોકલેલા ત્યારે અમે કોપી એક્સપેક્ટ કરાવી કે નામદાર કોર્ટ આ રિપોર્ટ સાથે કોલ ડિટેલ પર કોઈ રજૂ કરી એ પછી સાહેબ જે ટોટલ સોનું હતું એ સોનામાંથી સાહેબ ટોટલ સોનું હતું 7 કિલો 337 અને રિકવર કર્યું ખાલી 503 બાકીનું સોનું જે હતું એ ક્યાં ગયું કોણ લઈ ગયું ક્યાં એને વેચ્યું કેટલા પૈસામાં વેચ્યું એની કોઈ ઇન્વેસ્ટિગેશનની અંદર કોઈ હકીકત સામે આવી નથી એટલા માટે નામદાર કોર્ટમાં ઘણી તપાસ કરવા માટે અરજી કરી હવે સાહેબ જે પોલીસે અભિપ્રાય જે આપ્યો એમાં એ બાબતે પણ કોઈ ખુલાસો એ સિવાય સાહેબ જે આરોપી મિલન જાના એની અને આ જે આરોપી છે જેમને ડિસ્ચાર્જ હતી એમની અને તાપસ મંડળ આમની વચ્ચે સાહેબ જે કોલની અંદર જે કઈ વાતો થઈ હતી એનો કોલ રેકોર્ડ સીડીઆર કશું જ આને સાહેબ રીતે રિઇન્વેસ્ટિગેશનમાં પણ કબજે કર્યો તો સાહેબ પોલીસને જે સાહેબ નામદાર કોર્ટે જે ઇન્ટેલિજન્સની ઘનિષ્ઠ તપાસ માટે હુકમ કર્યો છે
એ બાબતની કોઈ પણ વિગત એમણે સાહેબ રિપોર્ટમાં રજૂ કરેલી નથી, માત્ર સ્ટેટમેન્ટ લઈ અને હવે સાહેબ જે સ્ટેટમેન્ટ લીધા છે એ સ્ટેટમેન્ટમાં પણ જે વેપારીઓનું સોનું ગયું છે એ પાસે કહે છે કે આ સોનું ગયું છે, એ સોનું વેપારીઓ કહે છે ગયું તો એ સોનું ગયું છે. અને સાહેબ 100 ગ્રામ સુધી સોનું હોય તો ચલો માની લઈએ કે સાહેબ એ વેચી માર્યું હશે અથવા ગેરવ્યવહાર કર્યો, 7 કિલો સોનું એ સિવાય સાહેબ રોકડ રકમ અને જે આરોપીને પકડે છે એ આરોપી રિમાન્ડ દરમિયાન કબૂલ છે અને નામ પણ આપ્યા છે અને કોને પૈસા આપ્યા કેટલા આપ્યા એ પણ એ બાબતે પણ સાહેબ ઇન્વેસ્ટિગેશન ની અંદર આઈઓએ કોઈ ખુલાસો નથી કર્યો એટલે નામદાર કોર્ટની અંદર સાહેબ આઈઓને બોલાવી અને આ બાબતે સાહેબ ખુલાસો શું કેવું છે પિટિશન? હા, 11 નો તો ઓર્ડર થઈ ગયો છે આમાં. હાજી પછી શું આપ્યું? એક્ઝિબિટ 11 તો આપણે ડિસાઈડ કરી નાખ્યું છે. હાજી એ તો થઈ ગયું. કેન્દ્ર સાહેબ ડિસાઈડ નથી કર્યું કે સાંભળવા માટે કે મેં જે પિતા જે નામદાર કોર્ટને એમને રજૂ કરી ડિસ્ચાર્જ ના ના, આ એપ્લિકેશન એક્ઝિબિટ 11 ઇઝ ઓલરેડી ડિસાઈડેડ. માટે મોકલી દીધું એ પછી 15/7/23 ઓર્ડર થઈ ગયો છે ને. એનો રિપોર્ટ આવે એના આર્ગ્યુમેન્ટ કરું આપણી રિપોર્ટ ની સામે તમારી જી સાહેબ એટલે રિટર્ન માં કઈ આપ્યું છે? રિપોર્ટ રિટર્નમાં આપવાનું છે સાહેબ આપવાનું છે ને. બે મુદતથી સાહેબ એ અહીંયા નામદાર કોર્ટમાં પહોંચી શકેલ નહોતા એટલે મુદત પડતી હતી એટલા માટે સાહેબ આપને ઓરલ આર્ગ્યુમેન્ટ થી સમજાવ્યું કે આ હકીકત નથી આવી, મારે રિટર્નમાં એ વિરુદ્ધમાં આપવાનું છે. આપવાનું છે નહોતું, આપી દેવું જોઈએ ને ભાઈ. આપી દેશે આપવાનું છે તો ક્યારે પછી? સાહેબ નામદાર કોર્ટને શોર્ટ દે કેટલી મુદત થી આવ્યો છે આ રિપોર્ટ? આ રિપોર્ટ 2 મુદત પહેલા તો સાહેબ મને નકલ જ નહોતી પ્રોવાઈડ કરી. ડેટ લખતો નથી. હવે નહીં લખતો, પણ ધ્યાન રાખો ને તારીખ લખી ખબર. કઈ તારીખે રિપોર્ટ આવ્યો છે આપણો? એક્ઝિબિટ 33 નો રિપોર્ટ છે. અમને 30 તારીખે નામદાર કોર્ટમાં હવે રિપોર્ટ થી એમને અસંતોષ છે તો બીજી એપ્લિકેશન આપવાની વાત કરી છે. આમાં કોઈ એપ્લિકેશન એની નથી. એ નથી આવી, આના વિરુદ્ધની મારે એપ્લિકેશન બાકી છે. એ આવે પછી બીજા આવશે. હા તો ઓર્ડર કરી દીધો છે કેપ વિથ ચાર્જશીટ, રેકોર્ડ એન્ડ કેપ વિથ ચાર્જશીટ. જી આ ઓર્ડર થઈ ગયો છે હવે. અને એમની ડિસ્ચાર્જની એપ્લિકેશન ઓર્ડર થઈ ગયો તો સાહેબ પછી જે જે આગળ પ્રોસેસિંગ મોકલી મોકલી. હા, એટલે આમાં તો બીજો તો ઓર્ડર કરવાનો હોય, રિપોર્ટ ફાઇલ થયો છે તો કેપ વિથ ચાર્જશીટ જ કરવું પડે રેકોર્ડેડ કરીને. હા, એટલે આમાં ઓર્ડર થઈ ગયો છે રેકોર્ડેડ અને કેપ વિથ ચાર્જશીટ. જે ફર્ધર ઇન્વેસ્ટિગેશન નો રિપોર્ટ આવ્યો ને આપણી પાસે એ ચાર્જશીટ સાથે રાખી દીધો, સામેલ કરી દીધો, એમાં આપી દેજો. જવાબ મેં આપ્યો મારી લેખિત જવાબ આપ્યો. તમે રિટર્ન આર્ગ્યુમેન્ટ આપી દેજો, એમાં આપી દેજો. તમારી ડિસ્ચાર્જ એપ્લિકેશન ની એ હજી ડિસાઈડ કરવાની બાકી છે. ઓર્ડર નો જે કર્યો છે એફઆઈઆર સાથે પેસી સાથે ડેટ મને ખ્યાલ. હા, કઈ તારીખ નો? 8/11. હા, 8/11 રિપોર્ટ આવે છે. રેકોર્ડેડ એન્ડ કેપ વિથ ચાર્જશીટ 8/11. ફર્ધર ઇન્વેસ્ટિગેશન માટેનો જે ઓર્ડર કરેલો ને એનો આ રિપોર્ટ છે રેકોર્ડમાં આપણી પાસે. ફર્ધર ઇન્વેસ્ટિગેશન માટે આપણે ઓર્ડર કરેલો 19/7/23. હા સર એ તો બરોબર. હા, આમાં ડેટ લખતા જાય. હા, ખબર જ છે. જવાનું ન હોય.
એ સાહેબ 15/7/2023 ઓર્ડર હા હા ફર્ધર ઇન્વેસ્ટિગેશન એ જે ઓર્ડર કર્યો ને એના આધારે ફર્ધર ઇન્વેસ્ટિગેશન નો રિપોર્ટ આપણી પાસે આવ્યો. એ રિપોર્ટ આપણે કેપ્ટ વિથ ચાર્જશીટ રેકોર્ડેડ એન્ડ કેપ્ટ વિથ ચાર્જશીટ એટલે ચાર્જશીટ નો પાર્ટ બનાવી દીધો એને ફર્ધર ઇન્વેસ્ટિગેશન ના રિપોર્ટ ને પછી ડિસ્ચાર્જની એપ્લિકેશન એમને મને લાગે તમે પછી એમની ડિસ્ચાર્જ ની એપ્લિકેશન નું હિયરિંગ એમની દલીલ એની દલીલ થઈ ગઈ છે. તમારા માટે મેં બાકી મારી રાખી બાકી છે. તમારી ને પીપી સાહેબ ની બેની બાકી છે. તમે રિટર્ન માં આપી દેજો પીપી સાહેબ ને સાંભળી લેશું. જી હે એમને રિટર્ન આવી જવા દો. આમની રિટર્ન આવશે એ જ વાંચી જશે ને. ડિસ્ચાર્જ ની અંદર એક રિપોર્ટ આવી રિપોર્ટ ઉપર હા નાના ઉપાય પણ રિપોર્ટ ઉપર કઈ વાંધો નહીં. મારી ફર્ધરની એપ્લિકેશન એટલા માટે પેન્ડિંગ હતી એ પહેલા જ આપણે રિપ્લાય એમ નહીં પેન્ડિંગ એટલા માટે હતું કે રિપોર્ટ બાકી હતો. આપણી પાસે રિપોર્ટ નહોતો આવ્યો. હવે પછી નામદાર પણ રિપોર્ટ આવે પછી આગળ કારણ કે એક વખત આપણે ફર્ધર ઇન્વેસ્ટિગેશન નો ઓર્ડર કરીએ અને ડિસ્ચાર્જ કઈ રીતે ડિસાઈડ થાય. હા અરે બીજી એક સાહેબ એમને એક અરજી આપી હતી ઇન્વેસ્ટિગેશનમાં એડવોકેટ ત્યાં જાય છે નહીં. એ તો બધી એ એવું જ સાહેબ હોય. નિકાલ કરો કે આ કેસ પૂરી છે નહીં છે તમારો રિપોર્ટ નહીં. રિપોર્ટ પર જવાબ ત્યાં અનુસંધાનમાં આયુ સાહેબે પણ એનું એક એફિડેવિટ મૂકેલું હતું. અને પછી આ કામદાર સાહેબના ઓબ્ઝર્વેશન અકોર્ડિંગલી સ્ટેટમેન્ટ પર રિપોર્ટ લોસ થઈ ગયું ડિસ્પોઝ ઓફ કરી દીધું. ડિસ્પોઝ ઓફ થઈ ગયું છે નહીં હોય તો કરી આપીશ. કામદાર સાહેબ પાસે ઓર્ડર આવ્યો કેન્સેલેશન ઓફ બેલ મારા ધ્યાનમાં જ હોય બધી બધી મારા ધ્યાનમાં જ કેન્સેલેશન ઓફ બેલમાં. અને તો સારું થયું મારા નસીબમાં સારું હા ઘણું સારું ઓબ્ઝર્વેશન મળ્યું. હા બીજા કેસમાં કામ આવી ગયું છે આપણી પાસે મૂકી દીધું છે રેકોર્ડમાં ની કોપી કેન્સેલેશન વાળી રીતની આવી ગઈ. મારે તો આવી ગયું છે ધ્યાનમાં રેકોર્ડમાં છે કે નહીં જોયું. માર્ચ સેટરડે 2 તારીખ 2 માર્ચ સેટરડે. એમની રિટર્ન આર્ગ્યુમેન્ટ તમારે આપવાની ડિસ્ચાર્જ એપ્લિકેશન તમારે વાંચી દેવાની. એ વાંચી લેશે આ રિટર્ન આવશે પીપી વાંચશે એ રિટર્ન. ના ના બરાબર છે તો કરવું જ નહીં. ચાર ફિલ્મ થઈ ગયા તો આગળ વધે બાકી ત્યાં સુધી તમે રિચાર્જ હજી વિડ્રો કરો ને ત્યારે કોઈ એવિડન્સ આપી સરકારને એવિડન્સ મૂકી કોર્ટમાં તો હું એટલે કન્ફેસ ડિસ્ક્રિમિનેટ ગુનો કરેલું છે એવિડન્સ મૂકી આવશે સમજ્યા. અને જે સર કોણ આરોપીને આગોતરાની અંદર તો સ્ટેટ ઉપર જ્યારે હાઈકોર્ટ આપી દેતી હોય કેન્સલેશન ઓફ બેલ આપણે ઓર્ડર ની અંદર ઓબ્ઝર્વેશન દેતા હોય એક એવિડન્સ મારી વિરુદ્ધમાં આપી દે એ તો પ્રાઇમા બેસિક પેપરમાં તો નામદાર કોર્ટને જે યોગ્ય લાગે હુકમ કરે પણ સાહેબ નામદાર હાઈકોર્ટે 4 વર્ષ પછી મર્ડરનો કેસ દાખલ કરવાનો હુકમ કરે. આપજો તમે રિટર્નમાં આવી જાય પછી ઓર્ડર કરી દઈશું. રિટર્ન આવી જશે પછી ઓર્ડર કરી દે તમને સાંભળીશું 2 માર્ચ. એન લીંબા છીએ તો નીકળી ગયું. બપોર પછી આવવાનું સોમવારે પણ સોમવારે મેટર નીકળે સોમવારે
અગાઉથી લીંબાચિયા સાહેબ આવું બધું કીધું હોય કે આવું કહી દેવાનું, તારીખ લઈ લેવાની. સોમવાર, મંડે એમને ખ્યાલ જ નતો કે હું નીકળી ગયો છું કહીને. કઈ સોમવારે સોમવારે જરા વહેલા આવવાનું રાખજો. સેકન્ડ સિટિંગમાં તમારે બીજી મેટર ચાલતી હોય તમે સવારે જ સાંભળી લઈશું. ફર્સ્ટ સિટિંગ જ્યારે એમાં serial number 9 અને 10 માં એમાં સુધી short break આપી 9 અને 10 માં આપી और 26 માં 28 28. Where is Mr. Shah? આપના સિનિયર ક્યાં છે કિન્નરભાઈ? इसका તમે 5 છે બાકી આપી કિન્નરભાઈ 12 જ હોય છે. 28 ને સાહેબ સિરિયલ નંબર 6 ટીવી પટેલ. હા સાહેબ એમાં વિદેશ જવા સારું પરવાનગી માંગી છે. ફિલિપાઇન્સ જવાનું છે સાહેબ, મિત્રો સાથે ફરવા, એની ટિકિટ મેં રજૂ કરી છે. અને દુબઈ મારે કોન્ફરન્સ છે ધંધાકીય, ત્યાંનું લેટર પણ મેં લખ્યું. સાહેબ નામદાર કોર્ટને ખાલી એક જ રિક્વેસ્ટ છે, મારા 50,000 રૂપિયા નામદાર સેશન નાઝરમાં છે. હવે 2022 થી જવા છે, જ્યારે પણ વેરીફાઈ કરવા જઈએ ત્યારે બહુ તકલીફ પડે છે કે એમાં ભૂલથી લગાવી છે શ્યોરિટી નાખી છે. એટલે મેં આ રિક્વેસ્ટ સાહેબ, જો મારો પાસપોર્ટ ચીફ નાઝરમાં છે તો ડિપોઝિટ કરવાનો આદેશ ચીફ નાઝરમાં થાય તો સાહેબ સ્ટાફને પણ અનુકૂળ રહે છે. દર વખતે મને એ લોકો કહે છે. એટલે મેં કોપી રજૂ કરી છે સાહેબ, મારા લિસ્ટથી રસીદ રજૂ કરેલી છે. કોને લઈ આ પૈસા જમા છે? જમા જ છે સાહેબ, એને હું પછી વિડ્રો કરી લઈશ અને અત્યારે નવા ભરતી જો ચીફ નાઝરમાં આપ આદેશ કરો સાહેબ તો નવા 50,000 ડિપોઝિટ ત્યાં કરાવી દઈશ. અહીંનામાં હોય એટલે અહીંયા જ કરાવવા પડે, નીચે ઓર્ડર અહીંયા હોય ને. સાહેબ એમાં પેલું લખ્યું છે ને સાહેબ શ્યોરિટી, એટલે સ્ટાફને બહુ જ તકલીફ પડે. દર વખતે વેરીફાઈ કરવા જવું ને તો સ્ટાફને લગભગ 1 કલાક જેવું થઈ જાય. એટલે મને સ્ટાફમાંથી પણ સૂચના હતી મને કે તમે જ્યારે પણ ચલાવો તો નામદાર કોર્ટને આટલી રિક્વેસ્ટ કરો. ભૂલ સ્ટાફ વાળાની છે ને? હા, સ્ટાફની ભૂલ છે. હા તો ભાઈ તમે શું કામ બચાવ કરો? સાહેબ મારે એમને તો કરશે 2 દિવસ, 2 દિવસ કરશે. જે વખતે એના કર્મચારી કેટલા ટાઈમ માટે છે સાહેબ? 2 મહિના માટે. કયા ઓફેન્સમાં? 420 ઓફેન્સ પ્લોટિંગ છે ને પછી પૈસા નથી આપ્યા. 2018 2018 શું સ્ટેટસ છે ટ્રાયલ નું? સ્ટેટસમાં એવું છે, અમે ડિસ્ચાર્જ મૂકી છે આરોપી નંબર 1, 2 અને 3 અને 4 પણ ડિસ્ચાર્જ મૂકી છે. હિયરિંગ થઈ ગયું છે, ફોર ઓર્ડર માટે છે. એમાં સેટલમેન્ટ 1, 2, 3 અને 4 નું શું થયું ફરિયાદ છે, ખાલી 5 નંબરનું નથી થતું. પ્લીઝ
The honorable body, looking at paragraph number 5, but I'm not facing it. I'm withdrawing that contents which are mentioned in that paragraph. The part basic that કામો જ્યાં બહુ ભરાવું છે, the honorable body is really various that physical cost છે, manufacturing ના લીધે. પેરેગ્રાફ નંબર કેટલા છે તમારી આર્ગ્યુમેન્ટના? Paragraph 5 છે ને સર? ના ના, તમે જે રજૂઆત કરો છો એવું એપ્લિકેશનમાં કયા પેરેગ્રાફમાં છે? સર હું એક એડિશનલ એવું એડિશનલ ન હોય. paragraph 5 માં છે. Paragraph actually not the remarks were that you give severe any application of the stay application you give, I will dismiss all that whatever the application will be. The remarks were made and therefore I have mentioned in that. Therefore I apprehend that there will be a failure of justice. Therefore I am saying your honor that the case may kindly be transferred to any other. Paragraph 6. Judgment come in my favor or against me. At least I should have been heard. Without clarity, the court cannot be pre-judgment. Therefore, the application is to be made. આવું કઈ બન્યું છે? તમે હાજર હતા? એમને આ પેરેગ્રાફ 5 વિશે તમારું કહેવાનું શું છે? એલિગેશન અગેન્સ્ટ ધી કોર્ટ. At that time you were present or not? પેરેગ્રાફ 5 માં જે એલિગેશન્સ છે એના વિશે શું કહેવાનું છે? Any further? I simply want that my application should be heard fairly. There should not be any biased attitude. Therefore, the honorable court may kindly pass it. To any other. Outside pass it. No, sorry. 27th for order. Tema. PM Trivedi. सरकार योग्य से पीएम की 415 ના સાહેબ ખાલી ડિફરન્ટ ઇલસ્ટ્રેશન મારા illustration number 8. A by falsely pretending to be in civil service, intentionally deceives itself. May no pretense such false
એટલે પછી ચીટિંગ કરે છે. બી, A by putting a counterfeit mark on the article intentionally deceive Z into believing that the article was made by a celebrated man. ને મારી જે જાહેરાત હોય એ કોઈ બીજાના નામે હોય, મારી ન હોય, અને એવું એ રીતે પૈસાની ઉદાહરણ ક્રાઉડ ફંડિંગ. પછી સાહેબ A by pledging, E છે હવે, A by pledging as diamond article which he knows are not diamond article. તે બધા જે ઇલસ્ટ્રેશન એ રીતનું છે કે પૈસા આપતા પહેલા એમને ખોટી હકીકત જણાવી અને પૈસા મેળવે. That is the prime self ingredient. બધા જજમેન્ટ એ રીતનું છે એટલે હું મલ્ટીપ્લાય ન આટલી જ બધા ઇલસ્ટ્રેશન લેવા. આમાં એલિગેશન એવું છે પર્સનલ યુઝમાં તમે એ સાહેબ પછી fund use in personal life, enjoy the personal life. બરાબર, પણ આ એલિગેશન્સ this is the main part. બરાબર. બેલ વખતે આ બધું મેં જોયું છે. બેલ એપ્લિકેશન ડિસાઇડ થાય ને ત્યારે આ બધી રજૂઆત ફરિયાદમાં છે પણ પૈસા મેળવવામાં અને ક્રાઉડ ફંડિંગ કરવામાં આવેલું એવી સાહેબ કોઈ વિગત એમને જણાવી હોય કે નહીં આ તો ચોક્કસ આ જ મુદ્દેસર વાપરવામાં આવશે. આ સ્પેસિફિક એમને સાહેબ યુટિલાઇઝેશન મારે આ રીતે જ કરવું છે અને બીજી રીતે નથી કરવું. એટલા માટે આ ખૂબ અગત્યનું છે. 1/2022 ફરિયાદના 12 મહિના પહેલાની એ સાહેબ નામદાર ખૂબ ધ્યાને રાખે. At inception, at the time of deception at the time of inception. એ રીતનો સાહેબ પ્રિન્સિપલ. Yes, સરકારી ઓફિસે PMT બોલી. સાહેબ એમાં કુલ મળીને સાહેબ 1700-1800 એમાં સાહેબ ડોલર્સ કે આ કેસ. હવે સાહેબ ડિફેન્સ મારાથી પૂછપ થયું પણ એવું નથી કે જે ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી કારણ કે બ્યુટી સાહેબના ગેરહાજરીમાં કહેવા માંગતો ઘણા બધા લોકોને સાહેબ સંપર્ક કર્યો અને ત્યારે આજે અરજદાર છે જેલમાં એટલે એમને જે ટ્વિટર એક્સપાયરી બધું સાહેબ વાપરતો નથી. આમાં જ્યારે રિલીઝ થાય પછી એમને ખબર પડી કે આ રીતે ટ્વીટ થયું છે કે લોકો મારી પાસે અમારી પાસે આવે અને તમે આ રીતે વાપર્યું તમે કે વાંધો નહીં. આ રીતનો પણ ટ્વીટ એટલે એવી નથી વિગત સાહેબ કે 5 લોકો એમને જે કંઈ કીધું that whether it amounts to offense or not પણ બીજા બધી 1800 લોકો આ ટ્રાયલ સામાન્ય રીતે એટલે સાહેબ મારા ડિફેન્સ નામદાર કોઈ સાહેબ ઇન્ગ્રીડિયન્ટ્સ નથી દેખાતા પણ અઝ્યુમ કરે સાહેબ કે અમારા ટ્રાયલ સુધી મેટર જાય તો 100-1700 લોકો આપણી પછી આ રીતે જ આપતા કારણ કે લોકોને ઠીક છે એમને જોડે મોકલવામાં આવે એટલે હું જોયું એના એટલા માટે સાહેબ ઓફેન્સ દેખાતું નથી. મેં પેલી જોડે આ કામે સાહેબ એક જ આરોપી અને એમની ડિસ્ચાર્જ એપ્લિકેશન. હવે સાહેબ છેલ્લે મારા મિત્ર મારો જવાબ સુધી પહોંચ્યા 10મો પેરો ડબલ વાર લખાયો પછી એ 10મો પેરો વાંચ્યો નહીં સાહેબ. એ હું ત્યાંથી શરૂ કરું. પેલો 10મો વાંચ્યો બીજો 10મો વાંચ્યો બંને 10 પેરેગ્રાફ છે બંને 10 વાંચેલો વાંચો કોમન જ પણ એમને વાંચ્યો જ ને તો મને આનંદ થાય સાહેબ. પણ એટલું કરીને ખાલી નંબરિંગની ભૂલ કાઢી અમારી. પેજ 2/6 10 નંબરનો પેરો. આ ગુનાની તપાસ દરમિયાન આ કામે પકડાયેલા આરોપી
તથા બીજાઓ પાસેથી રોજર પે પ્લેટફોર્મ મારફતે પૈસા મેળવતા હતા અને તેની માહિતી રોજર પે પાસેથી મેળવવામાં આવેલ છે સાહેબ ચાર્જશીટમાં, એમને કોપી પણ આપેલી. જે માહિતીમાં સ્પષ્ટ જણાય છે કે રોજર પેનું મર્ચન્ટ આઈડી આરોપી સાકેત ગોખલેના નામે છે, એ પણ એમને ખબર છે. જેમાં ફરિયાદી સિવાય 1766 લોકોએ ₹32,36,251 જેટલી માતબાર રકમ ક્રાઉડ ફંડિંગના નામે આરોપીને આપેલી હોવાની તપાસ દરમિયાન મળી આવી. હવે છેલ્લી બીજી દલીલ એમની હતી કે 1766 સાક્ષી તપાસવાની, પણ મેં સાહેબ ચાર્જશીટ કરી દીધું, એમાં જે સાક્ષી મૂકી દીધા સાહેબ, પણ રેકર્ડ ઉપર 1766 રૂપિયા છે, એ રેકર્ડ ઉપર મારે સાબિત કરવાનું આવે. 1700 મેં નિવેદન નથી લીધા, મારે 1700 તપાસવા પડશે અને લોંગ પ્રોસેસ છે, એટલે મારા મિત્રની એ જરા લાંબુ ચાલશે, વહેલા છોડી દો, ડિસ્ચાર્જ કરી દો, એ બરાબર વ્યાજબી દલીલ નથી સાહેબ. એટલે સાહેબ એ રેકર્ડ ઉપર છે 1766 જેટલા લોકો અને રૂપિયા બી નક્કી છે સાહેબ, એ તપાસના દરમિયાન મળેલ છે, જે આ કામે પુરાવા તરીકે સામેલ છે સાહેબ. આ કામે પકડાયેલા આરોપી સાકેત ગોખલે સાહેબ રોજર પેની લિંક મારફતે ક્રાઉડ ફંડિંગના નાણાં મેળવેલા તે રકમ પૈકીની પેમેન્ટ ગેટવે ચાર્જીસ કપાઈ ચાર્જ લે સાહેબ. હું પેટીએમ કરું, ગૂગલ પે કરું, તો એ જે મારા પૈસા બીજાને આપવાના હોય તો વચ્ચે એ લોકોને જે કંઈ ચાર્જ હોય એ હોય, તો એ ચાર્જ લઈ અને ચાર્જ કપાઈને બાકીના 31,63,661 રકમ સેટલમેન્ટ રૂપે તેના પોતાના ખાતું, એમનું પોતાનું સિટી હોઈ શકે સાહેબ, સિટી બેંકનો જે એકાઉન્ટ નંબર છે એમાં રોજર પેની માહિતીમાંથી એ ખાતામાં પૈસા ગયેલા, એ બી ડોક્યુમેન્ટરી પુરાવો સાહેબ ડી લિસ્ટ સાથે રજૂ છે, જેની ખરાઈ આરોપી સાકેત ગોખલે નામના સિટી બેંકના એકાઉન્ટની માહિતીમાંથી મળેલી છે. ત્રીજું સાહેબ, સાકેત ગોખલેને અવર ડેમોક્રેસી નામની વેબસાઇટ પ્લેટફોર્મનો ઉપયોગ કરે છે. એના અંદર 3 જુદા જુદા ક્રાઉડ ફંડિંગના પૈસા ભેગા કર્યા, ફાઇટ આરટીઆઈ, સાકેત ગોખલે વર્સિસ મોદી અને જસ્ટિસ ફોર ધી સાકેત ગોખલે. એની ફંડિંગની રકમ એને 54,39,285 ની રકમ સાહેદો અને બીજા નાગરિકો પાસેથી લીધી. એ પૈકી એમાંથી બી ચાર્જીસ કપાઈ અને એમના ખાતામાં 49,31,264 રૂપિયા એમના DBM બેંકમાં એકાઉન્ટ નંબર 100 ડેમોક્રેસીના સંચાલક એમાં મેળવેલા. એ હકીકત સાહેબ મને સંચાલક બિલાલ બેદીની માહિતી ઉપરથી મળી છે, અને એ વેબસાઇટ ઉપર ફ્રી કંપનીનું પેમેન્ટ ગેટવેનો ઉપયોગ થતો હતો. એ ફ્રી કંપની દ્વારા કેશ ફ્રી કંપની દ્વારા પણ એ માહિતી મળી. એ પણ ડોક્યુમેન્ટરી પુરાવો ડોક્યુમેન્ટમાં રજૂ છે સાહેબ. હવે સાહેબ આજે અવર ડેમોક્રેસી છે ને સાહેબ, એની એક વેબસાઇટ છે. એમની જાહેરાત જે હતી, આ કહેવાનું કામ કરીએ છીએ એક્ટિવિસ્ટ છીએ, એ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, આ વેબસાઇટ ઉપર બધે જ મૂકેલી હોય સાહેબ. જે પૈસા આવે સાહેબ એ આ પેમેન્ટ ગેટવે જે પેમેન્ટ હોય, આ રોજર પે છે, અગર તો ડેમોક્રેસી લિંક આપેલી હોય તો એ લિંક તમે કરો, દબાવો એટલે તરત જ તમારા ફંડિંગના રૂપિયા લખવાના, એ લખીને તમે પાસવર્ડ કરો એટલે એમના ખાતામાં પૈસા જતા રહે. આ સિસ્ટમ કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ હતી સાહેબ. એની પણ પુરાવાની માહિતી છે સાહેબ. ચોથો મુદ્દો સાહેબ કે ફરિયાદી અને સહાય અને બીજા ભોગ બનનારના જે પૈસા આવ્યા સાહેબ, એ અવર ડેમોક્રેસી પ્લેટફોર્મમાંથી સિટી બેંકના એકાઉન્ટમાં અને DBC બેંકના એકાઉન્ટમાં ગયા. હવે તેની માહિતી બેંક પાસેથી મેળવી, એ માહિતી તમામ સાહેબ એક પ્રોફેશનલ CA
નું એનાલિસિસ કરાવ્યું સાહેબ. એ એનાલિસિસ નો રિપોર્ટ છે સાહેબ, એ મારા પેજ નંબર લિસ્ટમાં મૂકેલું છે સાહેબ, લગભગ 2400 એના અંદર સાહેબ એ એનાલિસિસ કર્યું અને એમને ક્રાઉડ ફંડિંગના જે પૈસા મેળવતા હતા આરટીઆઈ થકી સામાજિક કાર્યકર એ પોતાના પર્સનલ ખાત ફંડિંગમાં વાપરે. એટલે સાહેબ અહીંયા એડમિટેડ ફેક્ટ્સ એટલી ફંડિંગ એમને મળેલું છે ના પાડી શકતા નથી. એમના 2 ખાતામાં ગયું છે એ બી એડમિટેડ. એમનું કહેવું એવું છે કે હું આ ફંડિંગ જે માટે ઉઘરાયું હતું એ માટે જ વાપરતું હતું. સાહેબ અહીંયા 406 420 એટલા માટે જ બને જે પર્સનલ એકાઉન્ટમાં એમને જે પર્સનલ ખર્ચો કર્યો એ આ સીએના રિપોર્ટમાં છે સાહેબ. એ સીએના રિપોર્ટ છે સાહેબ, ડોક્યુમેન્ટરી પુરાવા. એમાં ટ્રાવેલિંગ, એર ટિકિટ, માની લે સાહેબ એમને એક્ટિવિસ્ટ છે, આરટીઆઈની તપાસ માટે ક્યાંક દિલ્હી ગયા હોય, ગોવા ગયા હોય, કલકત્તા ગયા હોય, બેંગ્લોર ગયા હોય, મોંઘી હોટલનું ભાડું ભરવાનું, જમવા પાછળનો ખર્ચો, મોજ શોખનો ખર્ચો, દારૂનો ખર્ચો, શેર બજારમાં રોકાણ કર્યું, પેલો ખર્ચો માની લે કે એમના ફંડિંગ માટે કર્યો, ફંડિંગની એક્ટિવિટી માટે કર્યો. પણ શેર બજારમાં રોકવાનું સાહેબ એમને કોઈ જગ્યાએ જાહેરાતમાં નતું લખ્યું મને જે ફંડિંગ મળશે હું શેર બજારમાં રોકીશ. પછી એમની મમ્મીના અને એમના બેનના ખાતામાં ટ્રાન્સફર કરેલા, કેટલા રૂપિયા આગળ મેં લખેલા છે. એ રિપોર્ટ બી સાહેબ ડોક્યુમેન્ટરી પુરાવો સીએ નો આખો રિપોર્ટ છે, લગભગ 15-20 પેજનો રિપોર્ટ છે. અને એમના એ રિપોર્ટમાં સાહેબ એમને કઈ તારીખે કેટલા રૂપિયા, 10 રૂપિયા, 15 રૂપિયા, 25 રૂપિયા, એ બધું જ એ આખા રિપોર્ટમાં છે સાહેબ. અને કયો ખર્ચો કર્યો એ શિડ્યુલ વાઇઝ વેરિફિકેશન કરીને અલગથી કરેલું. હવે સાહેબ 5મો પેરો એમને જોઈ લીધું, એ મારા નિવેદનો છે અને એ મારા ઓરલ પુરાવો છે. 164 નું નિવેદન ને 4 જણા પેલા. હવે સાહેબ 10મો બીજી વારનો પેરો આવ્યો. એના અંદર સાહેબ ત્રીજો પેરો હું નામદાર કોર્ટના સાહેબ વાંચું છે. સોશિયલ એકાઉન્ટ પર મૂકેલા લખાણ જોઈ 1766 લોકોએ ફંડિંગ કરેલી, જે જુદા જુદા સ્ટેટમેન્ટના આધારે સીએ દ્વારા કરાયું. તો જે રોજર પેમેન્ટમાંથી જે પૈસા આવ્યા સાહેબ એ 31,63,431 એ સેટલમેન્ટ રૂપે સિટી બેંકના એકાઉન્ટમાં ગયા અને 49,31,64 રૂપિયા એ ડીસીબી બેંકમાં ગયા. એ પછી સાહેબ આગળ મેં ચોથા પેરામાં 5મા પેજ ઉપર સાહેબ એમને જે ખર્ચો કર્યો સાહેબ, દારૂનો ખર્ચો 1,57,531, શેર બજારમાં રોક્યા 28,53,579, મમ્મીના ખાતામાં પૈસા ગયા 2,64,307 અને એમના બેનના ખાતામાં ગયા 2,71,286. અને બીજા આ મોટી રકમ સીના એકાઉન્ટમાંથી લીધેલી મેં રિપ્લાયમાં લખેલી. એ રિપોર્ટમાં જેટલા બી પૈસા એમને અને જે એક્ટિવિસ્ટ તરીકેની જે કામગીરી કરી એમાં ફક્ત 10 રૂપિયા ખર્ચો કરેલો છે સર, ઓનલી 10 રૂપિયા. હું રિપોર્ટ અંદર છે સાહેબ, એમને કોપી આપેલી છે. પેજ નંબર કહું છે 21,42 થી 23,51. એના અંદર આ તમે જે વિગત બોલું છું આ બધું રિપોર્ટમાં છે. અને એ રિપોર્ટ સાહેબ ગેટવે જે પૈસા એના ખાતામાં આવ્યા, એમના ખાતામાં જે પૈસા આવ્યા એ ખાતાનો જ હિસાબ છે. એટલે સાહેબ અને છેલ્લે ફાઇન્ડિંગ્સ આપેલા છે સીએ. અને હું આખો નથી જોતો સાહેબ, વાંચતો
છેલ્લે પેજ નંબર 19 જે છે એમાં ફાઇન્ડિંગ છે સાહેબ. અને બીજું એક્ઝિબિટ વાઇઝ 1 રૂપિયો છે ને તો 1 રૂપિયો ક્યાંથી કયા ખાતામાંથી કયા નેફ્ટી દ્વારા કયા IMS દ્વારા કયા RTGS દ્વારા ગયા આખું ખાતું છે સાહેબ. એના બધા જ પાના ઉતારેલા છે. હવે સાહેબ આગળ શું થયું એ કહું સાહેબ. મારો પેરા નંબર 5 છે એના આ ડેમોક્રેસીના જે બિલાલ જેદી અને એની ટીમ દ્વારા જે સાકેત કેમ્પેન બેઝ કરેલું પેજ ઓપન કરેલું એ ફંડિંગ કયા હેતુ માટે કરશે અને શું ઉપયોગ કરશે એ બાબતનું સાહેબ ડિસ્ક્રિપ્શન પહેલા મૂકવાનું હોય સાહેબ. એ મૂકવા માટે એને 3 દિવસ માટે 3 વખત કહ્યું સાહેબ. 3 દિવસ જુદા દિવસે 3 વખત કહેલું. તેમ છતાં કોઈ સાચી માહિતી આપી નહીં સાહેબ અને એ પેજ ઉપર મૂક્યું નહીં. એટલે સાકેતના કમ્પેનનું એ પેજ બિલાલ જેદીએ બંધ કરી દીધું અવર કન્ટ્રીનું. એટલા માટે એને બંધ કરી દીધું. એ હકીકત પોતે જાણતા હતા એટલે સાહેબ એ વસ્તુ એના નિવેદનમાં નીકળી. એના 5-6 નિવેદન લીધા પછી સાહેબ 164નું નિવેદન લેવા છું. જ્યારે ક્યાંય બી જગ્યાએ એને એવું લાગ્યું કે ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં એટલે 5-6 વખતના નિવેદનમાં એવું આવ્યું કે ભાઈ આ રીતે મેં પણ એમને કહ્યું કે તમે ફંડિંગનો શું ઉપયોગ કરો છો એ પેજ ઉપર મૂકો. એને હિસાબ નતો માંગ્યો, પેજ ઉપર મૂકો તમે, પણ ના મૂકી એટલે બંધ કર્યું સાહેબ. હવે સાહેબ એક વસ્તુ એડમિટ થઈ ગઈ સાહેબ. પૈસા એમને મળ્યા છે. પૈસા મળ્યા પછી પૈસાનો જે ઉપયોગ છે સાહેબ એ એમને કરવાનો હતો એક્ટિવિસ્ટ પ્રવૃત્તિમાં. હવે મારા મિત્રે એક જજમેન્ટ વાંચ્યું ડોનર અને ડોની. ફોર માય ડોક્યુમેન્ટ્સ અને એવિડન્સ એટલા પૂરતું મેં PMLA નું અંદર લખ્યું છે ગુનો છે PMLA અને કેશ બી મળેલા છે. CA ના રિપોર્ટમાં કેશ કેટલા લીધા, કેશ ક્યાં વાપર્યા એ પણ. હવે સાહેબ જે હેતુ માટે એમને ફંડિંગ કર્યું છે એ હેતુ માટે એમને પૈસા વાપર્યા છે. જે એમનું કહેવું છે કે ડોનરને ડોનેશન આપી દીધું પછી એને જે કરવું એ કરે એવું નહીં સાહેબ. જે કરવું એ કરે એવું એને માગ્યું હોય કે મને ભરણ પોષણ કે હું ભૂખે મરી ગયેલો છું કે મારા સ્કૂલ બનાવી છે તો એનો NGO હોય એમને જજમેન્ટ વાંચ્યું એક NGO હોય તો એના હેતુ નક્કી હોય સાહેબ, એના ઓબ્જેક્ટ નક્કી હોય સાહેબ. એ ઓબ્જેક્ટ માટે લોકો ડોનેશન આપે છે. એ ઓબ્જેક્ટથી વિરુદ્ધ કોઈ પણ ડોનેશનનો ઉપયોગ કરે તો ડોનર આપવાવાળાને રાઇટ્સ છે સાહેબ કે તમે આ જગ્યાએ તમે આ પૈસા મારા પૈસા આ જગ્યાએ વાપર્યા નથી અને વાપર્યા છે નથી અને વપરાઈ ગયા છે તો એ ડોનરને એટલી બી ફરિયાદ કરવાનો બી અધિકાર છે કે આ પૈસા મારા પોતે પર્સનલ એકાઉન્ટમાં વાપરી નાખ્યા. એટલે સાહેબ 406-420 થાય સાહેબ. જો એમને કીધું હોય કે ના મારે કોઈ પણ NGO છે અને મારે NGO ના કોઈ પણ હેતુ નથી, ફક્ત ધર્માદા લખ્યું હોય તો ધર્માદામાં જ વાપરવા પડે. એટલે ડોનર પૈસા આપે એટલે કામ ખતમ નથી થતું. એ સાહેબ યોગ્ય જગ્યાએ વાપરવાની એ ડોનરને એટલી જાણકારી મેળવવાનો રાઈટ છે અને એ ના ગમતું હોય તો એના આગળની કાર્યવાહી કરવાનો રાઈટ છે. બીજું સાહેબ એમને જે જજમેન્ટ રજૂ કર્યું ને એ ડોની વાળું એમાં બી એવું છે સાહેબ એમને અડધું 13મો પેરો હું કહું સાહેબ એ જજમેન્ટમાં એવું સાહેબ કે નંબર 2
જે પૈસા આપ્યા એ 80G ની ઇન્કમ ટેક્સ ની રાહત મેળવવા માટે આપે. હું ડોનેશન કરું છું, મારે જોવું નથી સાહેબ. મેં 80G મને ઇન્કમ ટેક્સનો ફાયદો થાય છે એટલે મેં 1 લાખ રૂપિયા આપે કોઈ પણ સંસ્થામાં. હવે એ વાપરે કે ના વાપરે, અને 80G એટલે એમાં નામદાર સુપ્રીમ કોર્ટે એવું કીધું કે 80G નો લાભ મેળવવા માટે આ પૈસા તમે આપેલા છે. અને અંદર એમને ખબર બી હતી કે મારે 80G ને જ લાભ મેળવવાનો છે, 80G નું સર્ટિફિકેટની જરૂર છે, એટલા માટે જ હું આ ડોનેશન કરું છું. એનો હેતુ અલગ હતો સાહેબ. એનો હેતુ ડોનેશન કર્યા પછી પૈસા ક્યાં વાપરવાના એ નહોતો સાહેબ. આમાં ક્યાં વાપરવાના એ ડોનરને ખબર છે કે ભાઈ આ એક્ટિવિસ્ટ છે, આ જગ્યાએ જ પૈસા વાપરવાના માટે એ લોકો જવાબ આપે છે. એટલે આ બધા સંજોગો જતા સાહેબ. બીજું સાહેબ, ચાર્જમાં એવું સાહેબ, મારા સાક્ષી ઓરલ એવિડન્સ છે, ડોક્યુમેન્ટરી એવિડન્સ છે, એક જ આરોપી છે સાહેબ, અને બધા જ આરોપો એમના માથેના છે. ડોનેશન મળ્યું છે, એડમિટેડ ફેક્ટ છે, પર્સનલ જે ખાતામાં પૈસા ગયા એ બી ડોક્યુમેન્ટરી પુરાવો છે, ઓરલ એવિડન્સ છે. આ એટલા બધા એવિડન્સ હોવા છતાં સાહેબ કોઈ ડિસ્ચાર્જ, મારો પ્રાઇમા ફેસી કેસ બને ચાર્જ સામેનો, એમને ચાર્જ કરવાનો, એટલે સાહેબ ડિસ્ચાર્જ હજી નામંજૂર કરવાનું. વેરી મચ ઓબ્લાઇઝ. નાની દીકરા સાહેબ જે સીએના જે રિપોર્ટ છે ને સાહેબ, જે હમણાં સાહેબ બતાવવા માંગે છે, એમાં એના 2 ભાગ છે. અને ટેબલ નંબર 2 નામદાર કોડ જોશે, કારણ કે મારામાં સાહેબ જુદા પાના નંબર શરૂઆત પાના નંબર આપી એ સાહેબ આપણી જોડે આવે ના થોડું મારું હા આપણી મારેલી જ છે જે છે ડોક્યુમેન્ટ નામદાર. હવે સાહેબ એક્સરસાઇઝ કરવાની જરૂર છે. પેજ નંબર કેટલા? બતાવજો એમાં પેજ નંબર લખેલા, મારામાં નથી લખેલા. સર 2145 થી શરૂ થાય. દેખાવાનું કારણ એટલું નથી સર કે એમને જે હું બતાવી દઉં બધું, ના પણ તમે તમારું જ બતાવો. એ નથી ના બધું બતાવજો. બધું એનો રિપોર્ટ એમાં સાહેબ ઇન્ટરનલ પાના નંબર સાહેબ નીચે 10 10 of 9 રીતે લખજો. એમાં સાહેબ ઉપર ટેબલ 2 એ રીતે આવે. હવે નામદાર કોડ જોશે કે સમરાઇઝ્ડ પેમેન્ટ ટેબલ ઓફ પેમેન્ટ મેડ ફ્રોમ DBS થાય. કે નામદાર કોડ એક પાનું આગળ છે, એમાં છેલ્લું આ જે ટેબલ પૂરું થાય છે આ પાના નંબર 16 ઉપર છે. એમાં 1 કરોડ અને 2 લાખ એ રીતે સાહેબ જે ખર્ચો કર્યો છે એનો ઉમર વિવરણ આવ્યું. હવે સાહેબ જે કુલ જે પૈસા મળ્યા છે 80 લાખ રૂપિયા, આ જે એક્સપેન્સ થયું આ અકાઉન્ટ ઉપર DBS નું છે એ સાહેબ 1 કરોડ એટલે 20 લાખ વત્તા થઈ ગયું. એમને સાહેબ જે પૈસા જે પર્સનલ જે ખર્ચા દેખાડ્યા એમાં સાહેબ 28 લાખ, એમાં સાહેબ 28,50,000, 1.5 લાખ અને 2.5 લાખ એ રીતે 32 લાખ જેટલું થાય છે. હવે નામદાર કોડ ટેબલ નંબર 3 જોઈએ જે સાહેબ પાના નંબર 17 ઉપરથી ચાલુ અને એના અંતે સાહેબ જે ગ્રેન્ડ ટોટલ કરીને દેખાડવામાં આવ્યા છે 51. અને જે ઇન્વેસ્ટમેન્ટ ની વાત છે સાહેબ એમાં એન્ટ્રી નંબર 4 જે ટેબલ નંબર 3 ના જે પાના છે 17 એનો ભાગ છે 28 લાખ. એટલે આજે એક મળ્યા એસી ઉપરના 20 એક ઉપરાંત નો સાહેબ ફિગર છે 28 લાખ. અને એ સિવાય સાહેબ 1.5 લાખ અને 2.5 લાખ 4 લાખ જે સાહેબ એસી ઉપરના જે ખર્ચા છે એમાં પણ એનો સમાવેશ થઈ ગયો. અને નામદાર સેકન્ડ સાહેબ વચ્ચે થોડું સાહેબ જે 1 કરોડ ને 2,11,636 છે ને સાહેબ એ ડીસીબી એકાઉન્ટમાંથી સિટી બેંકમાં ગયા, હેરાફેરી થાય છે. અને જે 28 લાખ ના જે એ પછીની એન્ટ્રીઓ છે ને સાહેબ રોકાણ કર્યું
એ સિટી બેંકમાંથી ડીસીબી બેંકમાં, પણ પૈસા લોકો ના ચાલે. એમનો એક એમનો પૈસો નહીં ચાલે. કઈ વાત નહીં. તે સાહેબ તો આ બીજી રીતે આપણે ધારો કે એવું નથી. એમાં સાહેબ 1 કરોડ અને 2 લાખ રૂપિયા 58 લાખ સિટી બેંકમાંથી ડીબીએસ માં આવે. એટલે ટોટલ જે પૈસા જે છે સિટી અને ડીબીએસ ને મળીને 1 કરોડ 2 લાખ જે બે ખાતામાં રિઝર્વ પે હોય કે આવર ડેમોક્રેસી ના એ રીતે 1 કરોડ 2 લાખની 80 લાખની આવક ક્રાઉડ ફંડિંગ ઉપર, એના વત્તા 20 લાખની આવક. એવું નથી કે બધા જે પૈસા છે એની આવક એમાં સાહેબ દેખાડો 80 લાખનો વિવરણ ઉપરાંતના પણ 30 લાખ આવે છે. આ એક મારી સાહેબ કે 28 લાખનો જે સાહેબ પર્સનલ ખર્ચા તરીકે જે મોટી રકમ, એટલે એમાંથી સાહેબ ડિફરન્સ જે છે કદાચ 22 લાખ આપણે વાત કરીએ તો 6 લાખ સુધી આવે અને પછી 4-10 લાખ. એટલે આની ડિસ્ક્રિપન્સી એમના મુજબ પર્સનલ ડિસ્ક્રિપન્સી પર્સનલ ખર્ચાઓ. નામદાર કોડ આજ સાહેબ પાના નંબર 16 જેવું દેખાડવા છે. એમાં એન્ટ્રી નંબર 30 એન્ટ્રી નંબર 30. આ જે ખર્ચા જે બેંકના ખાતામાંથી જે આરટીઆઈ ના ખર્ચા તરીકે ઓળખવામાં આવે, એ ઉપરાંત બીજું હશે કે કેમ સાહેબ આ જુદી વસ્તુ છે, પણ એવું નથી નિર્વિવાદ એવું સાહેબ પ્રોસિક્યુશન ઓપન કેસ કે આરટીઆઈ માટેનો ખર્ચો નથી, પણ આ સાહેબ બધા સબસિક્વન્ટ ડેવલપમેન્ટ. મેઇન મુદ્દો છે કે જ્યારે આ પૈસા લીધા ત્યારે રિપ્રેઝન્ટેશન એનું શું હતું અને જે કામગીરીના મુજબ કે દેખાડી પ્રિટેન્સ કરી એનો સાહેબ પ્રિટેન્સ પણ હોય તો જ આ ઓફેન્સ બને. પ્રિટેન્સ સિવાયનો ઓફેન્સ બનશે નહીં. અને એમાં જે સાહેબ જજમેન્ટ ઉપર જે સરકારી વકીલ સાહેબે જે ટીકા કરી એ જજમેન્ટમાં સાહેબ ક્યાં નહીં કરી તે કોમેન્ટ કરી જજમેન્ટની મારે ટીકા ના થાય. એટલે ટીકા એ સંદર્ભમાં સાહેબ કે એમને જે કોમેન્ટ કરી જેમની દલીલ હતી એ એનજીઓ ને આપવામાં આવેલો વિસ્તાર. સાહેબ એવું મારો પણ કેસ નથી અને મારો એવું એવી દલીલ પણ નથી કે જે અરજદાર છે કોઈ એનજીઓ ચલાવે પોતે. અને એમને જે 1/1/2022 નો સાહેબ જે ટ્વીટ છે એ બાબતે સાહેબ રજૂઆત સાહેબ સરકારી વકીલ સાહેબની. અને બીજું કે આ લોકો જે પૈસા આપતા હતા કયા પોસ્ટ ઉપરથી કઈ બાબતે વાંચીને આપતા એ સાહેબ રિપ્રોડક્શન સાહેબ જોયું નથી. એટલે એમની ગેરસમજ હું તો સાહેબ દલીલ પ્રમાણે આટલું પણ કહું કે મારી ગેરસમજ હોય કે એક્સ માણસ આ રીતે કામ કરો અને હું પછી એમને પૈસા આપું. That cannot be the basis for me to lay a claim subsequently કે મારી cheating. Misconception અને deliberate misrepresentation આ સાહેબ બે જુદા જુદા સ્ફિયરમાં કામ કરે. મિસરિપ્રેઝન્ટેશન એ કોઈ મને કહે અને મિસકન્સેપ્શન એ મને થયું. અને એટલે સાહેબ નામદાર કોર્ટમાં જે 1766 લોકોએ જે ડોનેશન કર્યું છે મારે કહેવાનું આશરે ક્યારે નહોતું કે કોઈ પણ કેસમાં એક પણ સાક્ષી જે ઓફેન્સના ઇન્ડિવિડ્યુઅલ બાબતે ડિસ્ક્લોઝ કરતો તો નામદાર કોર્ટ પાસે સત્તા છે અને જે યોગ્ય પણ છે કે ચાર્જ ફ્રેમ થવું જોઈએ. પણ આ ઓફેન્સના ઇન્ડિવિડ્યુઅલ ડિસ્ક્લોઝ કરવા અને છેલ્લી સાહેબ કે જે 11-12 જે મુદ્દેસર જે દલીલો છે એમાં 66C અને D ના બાબતે સાહેબ કોઈ રજૂઆત નથી સાહેબ સરકાર તરફથી. અને ના છે રિપ્લાયમાં. હા, રિપ્લાયમાં છે એમ. એમાં સાહેબ આર્ગ્યુમેન્ટ એટલે સાહેબ અત્યારે નામદાર કોર્ટના સમક્ષ કરી રિપ્લાયમાં 2 લીટી છે. પણ નામદાર કોર્ટ સમક્ષ દલીલ છે ડીવાયસી એના આખું ઇલેક્ટ્રોનિક એવિડન્સ એનો તો ઉપયોગ કર્યો. હું સાહેબ કમ્પ્યુટર એનો તો ઉપયોગ કર્યો. પણ એનો ઉપયોગ કરીને તો આખું કામ કર્યું છે. ઉપયોગ અને ગેરઉપયોગમાં ફેર હોય છે. હું કમ્પ્યુટર વાપરીને પછી કોઈની જોડે વાત કરું આ સાહેબ કોઈ પણ સંજોગ ઓફેન્સ ન બની શકે. હું આને ગેર ઉપયોગ કરું અને કોઈ બીજાના સિસ્ટમમાં પછી એન્ટર થાય એટલે એ રીતે અને એ પણ અનઓથરાઇઝ એને લઈ પછી ફ્રોડુલન્ટલી ડિસઓનેસ્ટલી મારી સાહેબ કોઈ કૃત્ય હોય એમનો સાહેબ કોઈ લખાણથી ડિસઓનેસ્ટ હોય એ ખોટું હોય એની તો સાહેબ તપાસ જ નથી. એ ખાલી આટલું જ સાહેબ વારંવાર જે રિપીટિશન થાય છે જે મારી નસ પર મારે અંદર નથી કેવું
કે પોસ્ટ ડોનેશન, પોસ્ટ હેન્ડિંગ ઓવર ઓફ પ્રોપર્ટી મારી જે કઈ કોન્ડક્ટ હોય એ ઓફેન્સ ને સાહેબ પુરવાર કરતી નથી. It has to be prior any declaration, any misrepresentation, any deliberate concealment. એટલે સાહેબ નામદાર કોડ 415 ને જોઈએ એમાં પહેલા ડિસેપ્શન ની વાત આવે. Whoever by practice of deception, fraudulently or dishonestly, induces. એટલે સાહેબ આટલા બધા એમાં સાહેબ પ્રોટેક્શન આપવામાં આવે કે પહેલા ડિસેપ્શન કઈ રીતે તો fraudulent. હવે નામદાર કોર્ટે કલમ 24 સમજ છે સાહેબ એ નથી ટુ ડીફ્રોડ એટલે કઈ ક્રિપ્ટો એમાં એક્ટિવ રોલ હોવા જોઈએ કે હું ડોક્યુમેન્ટ બનાવડાવું કે હું કઈક આ રીતે ટેકનિકમાં કોઈ રિપ્રેઝન્ટેશન કરું કે કોઈ વિગત છુપાવું કે છુપાવતી વિગત લખીને જણાવું કે આ બધા વિગત સાહેબ ફરિયાદ હોય કોણ સાહેબ એના ઉપર ચાર્જ કરી ત્યારે તો ચાર્જ અને ડિસ્ચાર્જ નહીં મળે તો એ સાહેબ આવા ઇન્ગ્રેડિયન્ટ્સ આરટી આટલી રકમ તમને મળી, તમે ખર્ચ 282 જ કર્યો આરટીઆઈ માટે. આ જે છે ના ઓન રેકોર્ડ છે, ધીસ ઇઝ ઓન રેકોર્ડ. આપણે માનીએ ચાલીએ કે ભારત સરકાર અહીંયા જે કઈ સાહેબ કાર્યક્રમો રાખતી એમાં સાહેબ મેન્યુમાં આપણે માનીએ ચાલીએ કે આ એવા પ્રકારના સાહેબ વસ્તુઓ હોય તો એનો અર્થ એવું નથી કે એટલે એમાં મેઇન હેતુ શું? મેઇન હેતુ એડવોકેસી લોકો સાહેબ જાત ન હોય એટલે એ બધાના સેવન હું જ કરું that cannot be presumed. સાહેબ હોસ્પિટાલિટીમાં સાહેબ ઘણા બધા લોકો આવતા હોય એમની સાહેબ રુચિ મુજબ સાહેબ એટલે સાહેબ એમાં હું સાહેબ વધારે ડિટેલમાં નથી જતો but that cannot be inferred against me. એડવોકેસી નું કામ સાહેબ લોકોને પણ મળવાના હોય છે, જગ્યા ઉપર જઈને મળવાના હોય છે, ટ્રાવેલ હોય છે. એ સાહેબ પોતે બોમ્બે રહેનાર માણસ જ્યારે એની ધરપકડ થઈ તો ડિસેમ્બરમાં એ સાહેબ દિલ્હીમાં થઈ ધરપકડ. એવી કોઈ જગ્યા એમને સાહેબ આ રીતનું સાહેબ કૃત્ય કર્યું હોય જે ગેરકાયદેસર વસ્તુ જુદી છે પણ એને ટ્રાવેલ રાખ્યું છે અને સાહેબ એ નિર્વિવાદ છે અને જે ડિફેન્સમાં આ ટ્રાયલ ચાલે તો આવશે કે એમના સાહેબ મોટા કામ સાહેબ આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે પહેલા એમને સાહેબ ઓગસ્ટ કે સપ્ટેમ્બર 2021 માં પોલિટિકલ પાર્ટી જોઈન કરી અને એટલા માટે ત્યારથી આ બધા એમને ક્રાઉડ ફંડિંગ લેવાનું બંધ કર્યું કારણ કે પાર્ટીનો સાહેબ એ રીતે નિર્ણય હતો કે તમારે આપણે નથી લેવું એટલે એમની છેલ્લી જે ક્રાઉડ ફંડિંગ ની ઇન્કમ છે એ મે કે જૂન એના પછીની નથી કારણ કે પાર્ટી એમને કીધું તમે આ રીતે કરી શકતા એટલે એ સાહેબ આ સાહેબ આવા કેસ નથી જેમાં સાહેબ ઇન્વેસ્ટમેન્ટમાં ફ્રોડ કર્યું હોય એમાં સાહેબ કોઈને સાહેબ તકલીફ નહોતી જ્યાં સુધી આ ટ્વીટ મોરબી વાળી ઘટના બાબતે એમની નહોતી આ સાહેબ નિર્વિવાદ એટલે અને પછી વધારે સાહેબ એમાં ડિફેન્સમાં નથી થતો પણ આ સાહેબ ઘટના બની એના ઉપરાંતની ફરિયાદ ક્રિમિનલ તત્વો સાહેબ મારા મુજબ સાહેબ નથી અને સિવિયર કોન્સિક્વન્સીસ છે નામદાર કોર્ટ એનાથી વધારે મારો સ્લીપ ભાઈ આરટીઆઈ કરોડમાં તો ખર્ચ થઈ રહ્યો છે 28 અને એમાં સાહેબ મને ઈડીમાંથી સાહેબ ડોક્યુમેન્ટ્સ મળી ગયા છે બોક્સમાં હું નામદાર કોર્ટને સાહેબ નથી કરતો કઈ વાત નથી આમ તો જનરલી ગયા હાથે જ આવા ઈડીમાં ના હવે ના એમની વાત ઇઝ એબ્સોલ્યુટલી રાઈટ કે હવેનો જે લેટેસ્ટ જજમેન્ટ છે એ મુજબ એમાં આપવાની જરૂર નથી જો આમાં એલાઉ થઈ જાય તમારી એપ્લિકેશન તો ઓટોમેટિક પૂરું થઈ જાય એગ્રી યુ આર રાઈટ ના વાત સાચી આમાં જો ડિસ્ચાર્જ મંજૂર થાય એમની તો આમાં આપવાની જરૂર જ નથી બધા આપે છે 2 દિન અમુક ટાઈમ એમને આપેલી જ બંને કારણ કે શિડ્યુલમાં જો
એ ડિસ્ચાર્જ થઈ જાય તો પછી એમાં તો ઓટોમેટિક થઈ જશે. ઓટોમેટિક. કાજી સાહેબ નું શું બાકી છે? આવી ગઈ ને તો પછી કાલે હું સાહેબ બધું સમજ્યો કે બોલાઈ લો એવું કીધું, હું સમજો બોલાઈ લો એમ જોઈએ રીટ આવી જાય જોઈએ એવું ના સમજો, મેં સમજો કે ઓનલાઈન ઓર્ડર પર ના તમે ક્યાં ઓર્ડર? એ આવે છે. રીત તો આપણે સહી કરી દીધી. રીત તો આપણે સહી કરી. પાછળ આવે છે. પછી સ્થાને જાય. હું રજા લઉં? ક્યાં સહી કરી? Wait. આમાં તો નથી. પાછળ આવી ગઈ છે. સીન થઈ ગયું છે. શું નામ છે? કોના જામીન થાવ છો? શું થાય છે તમારે? પાસપોર્ટ ની અરજી ભૂલી ગઈ. બચો